हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे हरे राम राम हरे हरे राम राम। गणेश हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभुजी। प्रभुजी तमारो अवाज नहीं आवतो प्रभुजी। अवाज નથી આવતો। નથી આવતો। हजी नहीं आवतो प्रभुजी अवाज। જે નથી। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण प्रभु जी। नहीं हमरातु कसु। हरे राम राम આવ્યો આવ્યો। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। હવે સંભળાય છે? આ સંભળાય। બરાબર હરે છે। કૃષ્ણ પ્રભુ હરે દંડવત કૃષ્ણ, પ્રણામ। દંડવત પ્રણામ। ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી। હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું 44મી બેચ લેવલ 1 અને 10મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે। ખૂબ ખૂબ સ્વાગત છે હર્ષા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, તારાબેન બારિયા માતાજી, શિલ્પાજી, રતિલાલ પ્રભુ, રાહુલ પ્રભુ, પુષ્પા માતાજી, પારુલ માતાજી, નૈના માતાજી, મૌલી જાદવ માતાજી, મનીષા માતાજી, એમપી વ્યાસજી, જલ્પાજી, હેતલજી, ખૂબ ખૂબ ધન્યવાદ, થેન્ક યુ। શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું અને મંગલાચરણથી આપણે સેશનની શરૂઆત કરીશું। તો બધા પણ મારી સાથે બે હાથ જોડીને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી ગુરુ મહારાજ ને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરો કે જેથી ભગવદ ગીતા સમજાય, જીવનમાં ઉતરી શકે અને આપણા જીવનમાં પણ ફેરફાર થાય અને ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય આપણા હૃદયમાં। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् रूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंस्य। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी
श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण हरे कृष्णा। वेलकम। हरे कृष्णा दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम कल्पेश प्रभु, अमरीश प्रभु। दंडवत प्रणाम। वेलकम अमरीश प्रभु, તમને કોસ્ટ બનાવું છું। ભાવિન પ્રભુ તમે હેન્ડ રેસ કરજો આવી ગયા હોય તો। ઓકે। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण अश्विन प्रभु। हरे कृष्ण प्रभु। हरे कृष्ण। हरे कृष्ण। ખૂબ પાવન અને પવિત્ર દિવસ આજનો। આજે કયો દિવસ છે? ज्ञान पंचमी, वसंत पंचमी। वसंत पंचमी। વસંત माँ પંચમી છે। सरस्वती। અને આજના અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ। ભગવાન જ્યારે પોતાની શક્તિ કઈ ને કઈ વસ્તુ વ્યક્તિ જ્યાં પણ સંચારિત કરે તે વિભૂતિ બને છે, બરાબર। તો ભગવાનના એવા ઘણા વિભૂતિઓ આપણા માટે ગોડિયા વૈષ્ણવ બ્રહ્મ મધુ ગોડિયા વૈષ્ણવ સંપ્રદાય માટે આજ ખૂબ પાવન પવિત્ર દિવસ છે। ઘણા બધા આપણા આચાર્ય નું આજે આવિર્ભાવ અને તિરોભાવ દિવસ છે। એપિરિયન્સ અને ડિસએપિરિયન્સ, જન્મ દિવસ અને તિથિ સાદી ભાષામાં સમજાવું છું તો શ્રી પુંડરીક વિદ્યાનિધિ આપણા પરંપરાના એક મહાન આચાર્ય અને ચૈતન્ય મહાપ્રભુના ખૂબ જ પ્રિય એમનું આજે એપિરિયન્સ છે। રઘુનંદન ઠાકુર એમનો આજે જન્મદિવસ છે, એપિરિયન્સ છે। અને શ્રીલા રઘુનાથ દાસ ગોસ્વામી એમનો પણ આજે જન્મદિવસ એપિરિયન્સ ડે છે। શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એમનો આજે ડિસએપિરિયન્સ એટલે કે તિરોભાવ દિવસ છે આજે। જે શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એમના શિષ્ય બલદેવ વિદ્યાભૂષણ શ્રીલા બલદેવ વિદ્યાભૂષણ દ્વારા આ જે ગોડિયા વૈષ્ણવ સંપ્રદાય છે એને શક્તિ સંચારિત કરવામાં આવ્યો। તમને બધાને ખબર છે જયપુરના રાજા, બરાબર, એ કથા આપણે લેવલ 5 માં લેતા હોઈએ છીએ। બીજું શ્રીમતી વિષ્ણુપ્રિયા દેવીદાસ, શ્રીમતી વિષ્ણુપ્રિયા દેવી એમનું આજે એપિરિયન્સ છે। સાથે આજે વસંત પંચમી અને સરસ્વતી પૂજા। 6 ગોસ્વામીઓ માના એક ગોસ્વામી રઘુનાથ દાસ ગોસ્વામી। 6 ગોસ્વામીઓના નામ કોને આવડે છે? હેન્ડરેસ કરવો જોઈએ, ખાલી હેન્ડરેસ। 6 ગોસ્વામીઓ। આજે તમે વૃંદાવન તમે લોકો જાઓ છો, અલગ અલગ લીલા સ્થળીઓના તમે દર્શન કરો છો, પછી એ રાધા કુંડ હોય, શ્યામ કુંડ હોય, બરાબર, કુસુમ સરોવર હોય કે કેસી ઘાટ હોય, બરાબર, વ્રજની અગણિત લીલાઓ, અગણિત લીલા સ્થળીઓ, બરાબર, કે જ્યાં કદાચ વ્રજમાં તમે લોકો 6 મહિના રોકાવ ને તો પણ ઓછું છે। આપણે બધા તો 2-4 દિવસ જઈ આવીને આપણે એમ કેવું વૃંદાવન જઈ આવ્યો, વૃંદાવન ફરી આવ્યો। વૃંદાવનમાં 1 વર્ષ તમે રહ્યો ને તો પણ બધી લીલા સ્થળી પૂરી નથી થાય, બરાબર, એટલી બધી ભગવાનની લીલા સ્થળીઓ છે। અમુક તો ગુપ્ત લીલા સ્થળીઓ છે, બરાબર, જ્યાં જનરલી સામાન્ય જન પહોંચતા નથી, ભગવાનના શુદ્ધ ભક્તો પરમ ભક્તો પહોંચે છે, બરાબર। તો આ બધી જે લીલા સ્થળીઓ, યસ હિરણમય કેશવી માતાજી, બોલો 6 ગોસ્વામીઓના નામ। રૂપ गोस्वामी, सनातन गोस्वामी, भट्ट गोस्वामी, श्रीजी गोस्वामी, गोपाल भट्ट गोस्वामी અને છઠ્ઠું રઘુનાથ ગોસ્વામી। શ્રી રૂપ સનાતન ભટ્ટ ભટ્ટ રઘુનાથ, રઘુનાથ,
શ્રી જીવ ગોપાલ શ્રીજી ગોપાલ ભટ્ટ ભટ્ટ દાસ દાસ રઘુનાથ. રઘુનાથ. તો છ ગોસ્વામી જેની પરંપરામાં આપણે બધા છીએ. તમે હું રોજ સવારે બેસીને ભગવદ્ ગીતાના ક્લાસ સાંભળીએ છીએ. હું આ લઈ શકું છું. તમારા જીવનમાં કઈ પરિવર્તન આવ્યું હોય, મારા જીવનમાં થોડું ઘણું જે કઈ પરિવર્તન આવ્યું હોય અને આપણને કૃષ્ણ પ્રાપ્ત થયા હોય તો એનું શ્રેય છે આ છ ગોસ્વામીઓને જાય છે. ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય પરમ પાર્ષદ એવા છ ગોસ્વામીઓમાં બધા ગોસ્વામીની ચર્ચા નથી કરવી કારણ કે એના માટે તો કેટલા બધા સેશન, કેટલા બધા લેક્ચર જોઈએ. પણ આજે ખરેખર જેનો એપિયરન્સ ડે છે એવા રઘુનાથ દાસ ગોસ્વામી, જેમનો આજે જન્મદિવસ છે, એમના વિશે થોડુંક મારે વાત કરવી છે. રઘુનાથ દાસ ગોસ્વામી એટલે એવું કહેવાય કે એ સમયે ભારતના સૌથી વધારે ધનાઢ્ય ફેમિલી હોય, બિલિયોનર, મિલિયોનર્સ, ઇન્ડિયાના સૌથી રૂપિયાવાળી ફેમિલીના ઘરમાં એમનો જન્મ થયો, રઘુનાથ દાસ ગોસ્વામીનો. બરાબર. રાજાના પુત્ર હોય, રાજકુમાર હોય એવું લાલન પાલન થયું. બરાબર. થોડા મોટા થયા અને કૃષ્ણ પ્રત્યે એવો પ્રેમ થયો, કૃષ્ણ પ્રત્યે એવી રુચિ જાગી કે કૃષ્ણના પ્રેમમાં ઘોળ ઘોળ થઈ ગયા. બરાબર. નિત્યાનંદ પ્રભુ ને પછી મળ્યા. પહેલા એમને ખબર પડી કે નવદીપ માયાપુર ધામની અંદર ચૈતન્ય મહાપ્રભુ છે. બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુને મળ્યા. ઘર પરિવાર બધું છોડીને મહાપ્રભુ પાસે આવી ગયા. બરાબર. બધું રાજપાટ, લાલન પોષણ, બધું ઐશ્વર્ય, સાહ્યવી બધું છોડીને એકદમ વૈરાગી જીવન જીવવા માટે મહાપ્રભુ પાસે આવ્યા. મહાપ્રભુ સાથે થોડા દિવસ રહ્યા પછી મહાપ્રભુ એમને કહ્યું કે તમે, તમારી ઉંમર નાની છે, તમે તમારા માતા પિતા સાથે રહો, એમનું જે જવાબદારીઓ છે નિભાવો. એમ કરીને મહાપ્રભુ એમને પાછા મોકલ્યા. રઘુનાથ દાસ ગોસ્વામી ફરીથી રઘુનાથ દાસ ગોસ્વામી ગયા ઘરે, પણ મન લાગે નહીં. ઘરે આવીને કોઈ રાજપાટમાં, પૈસામાં, ઐશ્વર્યમાં કે મન ન લાગે. હવે રાજ પરિવાર, ઇવન એમના પપ્પાના ભાઈ હતા, એમને પણ સંતાન નહીં. તો એવડું મોટું જે કહેવાય ને કે જે બિલિયોનર મિલિયોનર સંપત્તિના એકમાત્ર માલિક એવા રઘુનાથ દાસ ગોસ્વામી મહારાજ. બરાબર. એમના પિતા એવું ઈચ્છે છે કે મારો દીકરો આગળ મારી જે આ સંપત્તિ, મારું જે બિઝનેસ ને આગળ ચલાવે, પણ આમનું મન લાગે નહીં. કૃષ્ણમાં મન લાગે. ઘર પરિવારે નક્કી કર્યું કે એક કામ કરીએ, આમના લગ્ન કરાવી દઈએ. કે લગ્ન કરાવી દઈશું ને, એકવાર સ્ત્રી મોહમાં ફસાઈ જશે ને પછી કે સંસારમાં ડૂબી જશે, પછી બહુ વાંધો નહીં આવે, ભક્તિ થોડીક છૂટી જશે, કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ ઓછો થાય. તો ઘર પરિવારે નક્કી કરીને સુંદર સ્ત્રી, ભારતની સૌથી સુંદર સ્ત્રી કહી શકાય એવી સ્ત્રી, જેને મિસ વર્લ્ડ, મિસ યુનિવર્સ કહો, એટલી સુંદર સ્ત્રી સાથે એમના લગ્ન કરાવવામાં આવ્યા રઘુનાથ દાસ ગોસ્વામીના. રઘુનાથ દાસ ગોસ્વામીને એમાં કોઈ રુચિ નહીં, કોઈ મન લાગે નહીં, લગ્ન જીવનમાં કોઈ રસ પડે નહીં, કોઈ મન લાગે નહીં. એક દિવસ પછી ઘર પરિવારને ખબર પડી કે હજી આની રુચિ કૃષ્ણમાં છે. ઘર પરિવારે સિક્યુરિટી ગોઠવી, કારણ કે ખબર હતી કે આ ગમે ત્યારે ભાગી જશે. બરાબર. એ સિક્યુરિટીને બ્રેક કરીને એક દિવસ રાત્રે રઘુનાથ દાસ ગોસ્વામી નીકળી જાય છે જગન્નાથપુરી જવા માટે. જગન્નાથપુરીમાં મહાપ્રભુ ત્યારે જગન્નાથપુરીમાં હતા. તો રઘુનાથ દાસ ગોસ્વામી એવા રસ્તે જાય છે, હાઈવે કે મોટા રોડ નહીં, જંગલ વાળો રસ્તો સિલેક્ટ કરે છે કે એને કોઈ પકડી ના લે, પકડીને વળી પાછા લઈ આવે ને. કારણ કે આટલી મોટી સંપત્તિના માલિક હોય, બધું છોડીને વૈરાગ્ય ધારણ કરે તો બરાબર. તો નક્કી કરે છે કે જંગલ વાળા રસ્તે જવું. એમ કરીને જગન્નાથપુરી જાય છે, મહાપ્રભુના શરણ લે છે અને કૃષ્ણ ભક્તિનો જ્ઞાન પ્રાપ્ત કરે છે. શુદ્ધ ભક્ત બની જાય છે મહાપ્રભુના, કૃષ્ણના. અને એટલું બધું જીવનમાં વૈરાગ્ય, પછી તો આના પરિવાર લોકોએ શોધી લીધા, પણ ખબર પડી ગઈ કે હવે છોકરો પાછો નહીં આવે, પૂરું થઈ ગયું. વૈરાગી બની ગયા, સંપૂર્ણ વૈરાગી. બરાબર. પછી આ લોકો પૈસા મોકલતા, એના ઘર પરિવાર વાળા પૈસા મોકલતા. તો રઘુનાથ દાસ ગોસ્વામી બધા પૈસા લઈને જગન્નાથપુરીમાં તમે જાઓ ને, ત્યાં એક આનંદ બજાર છે. લગભગ વિશ્વનું એકમાત્ર એવું મંદિર હશે કે જ્યાં પ્રસાદની બજાર ભરાતી હોય. જ્યાં સુધી મારું નોલેજ છે ત્યાં સુધી, તમને કઈ ખ્યાલ હોય તો કેજો. જગન્નાથપુરીના મંદિરમાં અંદર પ્રસાદની બજાર ભરાય, જેનું નામ જ આનંદ બજાર. તમે જાઓ તો જગન્નાથજીના જે બધા બધા બેઠા હોય પંડાઓ, બરાબર, અલગ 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 પ્રકારના રાઈસ હોય, સબ્જી હોય, બરાબર, સ્વીટ્સ હોય, જે જગન્નાથજીને ભોગ લાગેલો હોય બધો, અને એ તમને આપે. 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 100 રૂપિયામાં તમે ભરપેટ જમી શકો. 100 રૂપિયામાં 2 વ્યક્તિ જમી લે એટલો બધો પ્રસાદ તમને આપે. બરાબર. તો રઘુનાથ દાસ ગોસ્વામી એ બધા પૈસા આવતા, તે બધા પૈસા લઈને આનંદ બજારમાંથી બધો પ્રસાદ ખરીદી લેતા, બધા ભક્તોને ખવડાવતા. બરાબર. તો પછી એને એમ થયું કે આ પણ બરાબર નથી.
એ છોડી દીધું. પછી સંપૂર્ણ વૈરાગી, પછી એ જગન્નાથપુરીના મેઇન ગેટ ઉપર ભિક્ષા માંગતા હતા. થોડાક દિવસ પછી એમ થયું કે આ ભિક્ષામાં પણ મારો ખોટો ટાઈમ જાય છે, એ પણ છોડી દીધું. પછી જગન્નાથજીને અર્પણ કરેલા ચોખા ને ભોગ ને એ અમુક જે ભાગ વધતો હોય એને એક જગ્યાએ ડમ્પિંગ કરવામાં આવે, એક જગ્યાએ એકઠો કરવામાં આવે, બરાબર, મતલબ ત્યાં ફેંકી દેવામાં આવે એક જગ્યાએ. તો રઘુનાથ દાસ ગોસ્વામી છેલ્લે તો એ ચોખા જે નીચે પડેલા હોય એ બધા વીણી લે, રોડ ઉપરથી પ્રસાદ વીણી લે, ભેગા કરી લે અને ધોઈ નાખીને પછી એ ખાવાનું ચાલુ કર્યું. મહાપ્રભુને ખબર પડી. મહાપ્રભુ એક દિવસ ગયા, ખૂબ વૈરાગી, જેમ ઓલા સુદામા છે એ ઓલા તાંદુલ લઈને ગયા હતા અને જેમ કૃષ્ણ કેમ પોટલી છીનવી લે છે, લાવી કે એકલો એકલો ખાચો હોય કે મારા ભાભીએ કઈક મોકલાયું જ હોય, ખોટું બોલમાં કે શું છે તારા હાથમાં, એમ કરીને તાંદુલ લઈ લીધા, એક મુઠ્ઠી બે મુઠ્ઠી. ચૈતન્ય મહાપ્રભુ ગયા, સાક્ષાત કૃષ્ણ છે, આપણે 14મા અધ્યાયમાં રેફરન્સ લઈશું. તો કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી ચૈતન્ય મહાપ્રભુ ગયા અને જોયું કે રઘુનાથ દાસ ગોસ્વામી સંપૂર્ણ વૈરાગી જીવન જીવવા લાગ્યા છે. હાથમાં ચોખા લઈને ખાવાની જેમ તૈયારી કરતા હતા ત્યાં મહાપ્રભુ પાછળથી આવી કે લાવી કે તું બધાને ખવડાવે છો, મને નથી દેતો, એમ કરીને હાથમાંથી ચોખા લઈને એક મુઠ્ઠી બે મુઠ્ઠી. ત્યાં પછી એમના જે પર્સનલ આસિસ્ટન્ટ ચૈતન્ય મહાપ્રભુના સ્વરૂપ દામોદર્સ આવી ગયા અને રોક્યા, બરાબર. આવું જીવન, કહેવાનો મતલબ છે કે ખૂબ રૂપિયા, ખૂબ ધન, ખૂબ સંપત્તિ, આપણે કલ્પના ના કરી શકીએ એ ધન સંપત્તિની વાત થાય છે. તમે ને હું કલ્પના ના કરી શકીએ એ ધન સંપત્તિના માલિક રઘુનાથ દાસ ગોસ્વામી ભગવાનના શુદ્ધ ભક્ત બન્યા અને ચૈતન્ય મહાપ્રભુએ એમને આદેશ આપ્યો તમે વૃંદાવન જાઓ. વૃંદાવન ગયા અને આપણા માટે આ બધી લીલા સ્થળીઓ આજકાલ જે ઉજાગર છે એ એમના આશીર્વાદ છે. એ પરંપરામાં તમે ને હું આવીએ છીએ, કોઈ સામાન્ય પરંપરા નથી, બરાબર. આપને જે મળ્યું છે એ સામાન્ય નથી. આવા મહાન આચાર્ય, આજ સવારે તમે ભાગવતમના ક્લાસમાં તમે જોઈન થયા હશો, તો ભાગવતમના ક્લાસની અંદર એક એવા બીજા મહાન પરમહંસ આચાર્યની કથા લીધી. કોની લીધી બોલો? કોની ચર્ચા થતી હતી? નરોત્તમ દાસ ઠાકોર. નરોત્તમ દાસ ઠાકોર, યસ, નીજા માતાજી. નરોત્તમ દાસ ઠાકોરજીની આજે કથા લીધી, ખૂબ સુંદર. તમે જો, એ પણ રાજાના છોકરા હતા, રાજકુમાર, સંપૂર્ણ વૈરાગી, સંપૂર્ણ. આ એ પરંપરામાં આપણે છીએ, બરાબર ને? યસ, દીપેશ્વરી દેવીદાસી, કઈ ઉમેરવું છે તમારે? એકચ્યુઅલી આ ટોપિક છે ભક્તિ સદાચારનો છે, ભક્તિ સદાચારનો છે, એટલે આપણે એટલે હા, જ બોલો બોલો. રઘુનાથ દાસ છે ને એ રોજના 1000 વૈષ્ણવ દંડવત પ્રણામ કરતા કરતા હતા, હતા, દંડવત પ્રણામ. એટલે આપણે તો 2-5 કરીએ ને ત્યાં આપણે કમર દુખી જાય. એ રોજના 1000 વૈષ્ણવ પ્રણામ કરતા હતા. અને જે નરોત્તમ દાસ ઠાકોર ના જીવનમાં વૈરાગ્ય આવ્યું ને એ રઘુનાથ દાસ ના ઇન્ફ્લુઅન્સ થી, કે એમને જોઈને એમને હરિદાસ ઠાકુરે વાત કરેલી કે આવા એક રઘુનાથ કરીને છે એનામાં આવું વૈરાગ્ય આવી ગયું છે. એટલે પછી જયારે નરોત્તમ દાસ નાનકડા હતા ને તો એના મોતા એમ કે ને કે આ સરસ મેં તારો બર્થડે છે, જમવાનું બનાવ્યું, એમ કે રઘુનાથ તો આવું નતા ખાતા. પછી એમ કે આ સરસ સિલ્ક ના વસ્ત્ર છે, એમ એ તો રાજકુમાર હતા નરોત્તમ દાસ ઠાકોર, તો કે તું એ પહેરી લે એમ. તો કે રઘુનાથ તો આવું નતા પહેરતા, એ તો ખાલી એક વસ્ત્ર ને કોપીન એટલું જ પહેરતા હતા. એટલે જે નરોત્તમ દાસ રાજા હોય આટલું ધન ઐશ્વર્ય તો પણ એ છોડી શકે કે રઘુનાથ દાસ જોઈ છોડી લે. તો બંનેની આ કમ્બાઈન કરતી ઘટના છે. ખૂબ ખૂબ થેન્ક યુ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવા ભગવાનના મહાન પાર્ષદ, મહાન સંત રઘુનાથ દાસ ગોસ્વામી ના ચરણ કમળમાં આપણને જો સ્થાન મળી જાય તો આપણો ઉદ્ધાર થઈ જાય, બરાબર. તો આ બધી ભગવાનની વિભૂતિઓ છે. શું કામ આપણે આજે ચર્ચા કરીએ છીએ? એક તો મેં તમને કહ્યું કે આજ તો એમનો જ દિવસ છે, રઘુનાથ દાસ ગોસ્વામી જે છે એમનું આજે એપેરિયન્સ છે, એમનો બર્થડે છે. અને બીજું આજે વિભૂતિ યોગ છે. ભગવાન પોતે જયારે આવી શક્તિ સંચારિત કરે ને તો આ શક્ય બને. વિભૂતિ યોગ એટલે કે ભગવાને જ્યાં જ્યાં પોતાની જે સ્પેશિયલ શક્તિ આપેલી છે કઈ પણ, બરાબર, એને કહેવાય ભગવાનની વિભૂતિ, બરાબર. તમે જો પાછળ સરસ મજાનું પિક્ચર છે, દ્વારકાનું પિક્ચર છે. મારો અવાજ ક્લિયર છે? બધાને સંભળાય છે? આગળ વધું? બરાબર છે બધું? યસ યસ, થેન્ક યુ. તો પાછળ પિક્ચર છે, દ્વારિકા નગરી છે. કૃષ્ણ અને બલરામ બંને ઝરૂખામાં ઉભા ઉભા વાતો કરી રહ્યા છે. ઉપરથી નારદજી આવે છે વિઝિટ કરવા માટે દ્વારિકાને. દ્વારિકાનું એ સમયે ઐશ્વર્ય એવું હતું
જે દ્વારિકા નગરીની વાત કરું છું, કે એ સમયે સ્વર્ગના દેવી દેવતાઓને પણ ઈર્ષા થતી અને એ પણ દ્વારિકામાં રોકાવા માટે આવતા, સ્વર્ગના દેવી દેવતાઓ, ઋષિ મુનિઓ. તમને એમ થાય કે અત્યારે તો દ્વારિકા જઈએ તો સાવ નાનું એવું છે, પણ તમને બધાને ખ્યાલ છે ઓરિજિનલ દ્વારિકા ભગવાને ત્યાં સમુદ્રમાં, બરાબર, ગરકાવ કરીને ભગવાન સ્વધામ પરત થયા. ઓરિજિનલ જે દ્વારિકા જે હતી એનો વિસ્તાર કેટલો બધો તમને ખ્યાલ છે? અત્યારનું જે દ્વારકા છે ત્યાંથી લઈને અત્યારનું જે કચ્છ છે ત્યાં સુધી એ દ્વારિકાનો ફેલાવો હતો. વિશાળ મેટ્રો સિટીને પણ ટક્કર આપે એટલું મોટું સિટી હતું એ દ્વારિકા એ સમય. કારણ કે તમે વિચાર કરો કે કૃષ્ણના પત્નીઓ કેટલા? ભગવાન શ્રી કૃષ્ણના પત્ની કેટલા? 16,108. 8 પટરાણીઓ ને 16,000 બીજી રાણીઓ, 16,001 બીજી રાણીઓ, 16,108 રાણીઓ. 16,108 રાણીઓ, એમના 10-10 પુત્રો હતા. 10 પુત્રો ને એક પુત્રી, બરાબર. તો એના 10-10 પુત્રોના મહેલ, એની પુત્રીના મહેલ, એમના સેવકો, દાસ દાસીઓ, ચાકરો, બરાબર. અને એમના સિવાય એમના પિતાજી વસુદેવજી પણ ત્યાં રહેતા હતા, બરાબર. તો એ વસુદેવજી, બરાબર, એમના મહેલ, એના સિવાય બજારો ને તો ખરું જ. અને એના સિવાય જે બધા ગામ લોકો જે મથુરાથી ભગવાને રાતોરાત ટ્રાન્સફર કર્યા હતા, એ કેટલું મોટું દ્વારકા હશે, કેટલું મોટું. એનું ઐશ્વર્ય જોઈને તો એક વખત મેં તમને કથા કીધી હતી બ્રહ્માજી વાળી, એવી જ એક કથા છે નારદજીની. નારદજી એક વખત આવે છે દ્વારિકાનું ઐશ્વર્ય અને ભગવાનનું ઐશ્વર્ય જોવા માટે. નારદજીને એમ થાય છે કે માણસો એક લગ્ન કરી અને એ માન મેનેજ કરી શકે છે, બરાબર. અને આ કૃષ્ણ 16,108 લગ્ન કર્યા છે, કઈ રીતના મેનેજ કરતા હશે? આટો મારી આવવા દે તો જોવા જવા દેજો. નારદજી જાય છે, અલગ અલગ મહેલ છે, 16,108 મહેલમાં પ્રવેશ કરે. એક જગ્યાએ કૃષ્ણ એમના પત્ની સાથે ઝૂલા ઉપર ઝૂલતા હોય, વાતો કરી રહ્યા છે. બીજી જગ્યાએ જાય તો કૃષ્ણ એમના પત્ની સાથે પ્રસાદ ભોગ ગ્રહણ કરી રહ્યા છે. ત્રીજી જગ્યાએ જાય તો કૃષ્ણ છે એ ગાર્ડનમાં વિહાર કરી રહ્યા છે. ચોથી જગ્યાએ કૃષ્ણ એમના બાળકો સાથે રમી રહ્યા છે. નારદજી આ જોવે છે તો નારદજીને ખૂબ આશ્ચર્ય થાય છે. બધા જ જેટલી પણ રાણીઓ છે એના બધાના કૃષ્ણ જુદા, ને કૃષ્ણ ક્યારેય એમને છોડીને નથી જતા. આ ભગવાનની વિભૂતિ, ભગવાનનું ઐશ્વર્ય છે, બરાબર. અને આપણે વાત પણ કરેલી હતી ભગવાનનું ધામ કેવું છે, જયારે ગોલોક ચાટ મેં તમને ભણાવ્યો ત્યારે. ગોલોક નામની નિજ ધામ નિતલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતે સુતેષુ તે તે પ્રભુવા નિચિયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. કોણ બોલે છે આ? સ્વયં બ્રહ્માજી. બ્રહ્મ સંહિતાની અંદર લખે છે ભગવાનનું ધામ કેવું છે, બરાબર. દ્વારિકાનું વર્ણન કરવા જાય, ખૂબ ખૂબ લાંબી કથા છે, બરાબર. આજે પણ તમે લોકો દ્વારિકા જતા હશો, સુંદર મજાનું મંદિર છે, બરાબર. અને મંદિરમાં દર્શન કરવા જાય, ભગવાન દ્વારિકાધીશ બિરાજમાન છે, રાજાધિરાજ દ્વારિકાધીશ બિરાજમાન છે. એમની ઇન્સ્ટોલેશન કોને કર્યું છે? સ્થાપના કોને કરી છે? કોને કરી છે? બોલો બોલો, નામ બોલો. કોને કરીએ છે એ ડીટી? વજ્રનાથજી. વજ્રનાથજી, ભગવાનના પુત્ર પ્રદ્યુમ્નજી, એમના પુત્ર અનિરુદ્ધજી, એમના પુત્ર વજ્રનાથજીએ એમને ઇન્સ્ટોલ કર્યા. જે તમારી સામે દ્વારકાધીશ પ્રગટ છે અત્યારે, એ કોઈ સામાન્ય મૂર્તિ નથી, કોઈ સામાન્ય વ્યક્તિએ બનાવેલી મૂર્તિ નથી, સાક્ષાત ભગવાન પ્રગટ થયેલા છે. કોઈ શિલ્પકારે કોતરેલી મૂર્તિ નથી, બરાબર. શ્રી વિગ્રહ છે, બરાબર. એટલે ઘણા બધા મૂર્તિમાં નથી માનતા, એને ખબર નથી કે આ મૂર્તિ નથી, અને શ્રી વિગ્રહ કહેવાય. ભગવાન સાક્ષાત પોતાની મેળે પ્રગટ થયેલા છે દ્વારકાધીશ, બરાબર. એક દ્વારકાધીશ તો ત્યાંથી ગયા ભક્ત બોડાણા સાથે. ક્યાં ગયા? ક્યાં ગયા? ડાકોરમાં. એક દ્વારકાધીશ ત્યાં ગયા અને બીજા દ્વારકાધીશ ફરીથી દ્વારકાવાસીઓના પ્રેમના કાજે ફરીથી પ્રગટ થયા દ્વારિકાની અંદર. પણ એ પણ સ્વયંભૂ. બંને જે શ્રી વિગ્રહ છે, તમે ડાકોરમાં દર્શન કરો કે દ્વારકામાં દર્શન કરો, બંને સ્વયંભૂ છે. કોઈ શિલ્પકારે કોતરેલી મૂર્તિ નથી, બરાબર. તો આવા ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનની વિભૂતિની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. 4 વિભાગમાં અધ્યયન વહેંચવામાં આવેલો છે અને ભગવાન શરૂઆત કરે છે શ્રી ભગવાન ઉવાચ
ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તે હમ પ્રિયમાણાય વક્ષ્યામિ હિત કામ્યયા. પ્રિયમાણાય. આજ વાત તો આપણે કરી કે ખૂબ પવિત્ર દિવસ છે. ભૌતિક માણસો માટે પણ એ ખૂબ મહત્વનો દિવસ છે. આજે કયો દિવસ છે? કયો દિવસ છે આજે? વેલેન્ટાઇન ડે. વેલેન્ટાઇન ડે. વેલેન્ટાઇન ડે. આજ બધા પ્રપોઝ કરતા હોય, વિલ યુ બી માય વેલેન્ટાઇન? તમે મારા વેલેન્ટાઇન બનશો? બરાબર, તમે મને પ્રેમ કરશો? આઈ લવ યુ કહેતા હોય છે. પ્રભુ આ આપણે શ્લોક કૃષ્ણને કરી શકીએ. એટલે હું તમને એ જ આગળ કહું છું કે આ શ્લોક ની અંદર એક શબ્દ છે. મને શું કામ વેલેન્ટાઇન ડે યાદ આવ્યું? કારણ કે એક શબ્દ છે પ્રિય માણાય. પ્રિય માણાય. ખરેખર આપણા વેલેન્ટાઇન કોણ હોય? ખરેખર આપણને પ્રેમ કોણ કરી શકે? ભૌતિક જગતમાં ખરેખર ક્યાંય પ્રેમ નથી. ક્યાંય પ્રેમ નથી. આયા ભૌતિક જગતમાં જે પ્રેમ છે ને, પ્રેમનું ઉલટું વિકૃત સ્વરૂપ છે. એને લસ્ટ કહેવાય. બરાબર, એને સ્વાર્થ કહેવાય. પ્રેમની પાછળ કંઈક ને કંઈક સ્વાર્થ રહેલો છે. હું તને ભોગું, તું મને ભોગવ. આના સિવાય કઈ નથી ભૌતિક જગતની અંદર. બરાબર. તો ભગવાન અહીંયા કે છે યત્તે હમ પ્રિય માણાય. હે અર્જુન, તું તો મારો પ્રિય માણાય છો. તું મારો પ્રિય સખા છો. યુ આર માય વેલેન્ટાઇન. આને કહેવાય સાચા વેલેન્ટાઇન. કૃષ્ણ આપણા વેલેન્ટાઇન છે. તો કૃષ્ણને બે હાથ જોડીને પ્રાર્થના કરો, હે કૃષ્ણ, વિલ યુ બી માય વેલેન્ટાઇન? તમે મારા વેલેન્ટાઇન બનશો. જો એ બનશે ને, તો પછી આ ભૌતિક જગતમાં ફરીથી બીજે કે પ્રેમ શોધવા જવાની જરૂર નહીં પડે. બાકી આ ગમે એટલા પૂછી લો, વિલ યુ બી માય વેલેન્ટાઇન, વિલ યુ બી માય વેલેન્ટાઇન? તમને મને બેને ખબર છે કે ભૌતિક જગતનો પ્રેમ કેવો, કેટલો અને ક્યાં સુધી રહે છે. પેલા તો હજી વાંધો નહોતો કે પ્રેમ અને લગ્નનો જે આધાર છે સત્વગુણ હતો. હવે તો પ્રેમ અને લગ્નનો આધાર છે રજોગુણ ને તમોગુણ છે. બાહ્ય ચામડી ને બાહ્ય સ્વરૂપ જોઈને જ પ્રેમ થાય છે અત્યારે તો. આધાર જ રજોગુણ, તમોગુણ અને વાસના છે. એટલે ભૂલી જ જવાનું કે અહીંયા કે પ્રેમ છે. શાસ્ત્ર તો બહુ ક્લિયરલી, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે આ ભૌતિક જગતમાં ક્યાંય પ્રેમ નથી. કૃષ્ણ કહે છે અર્જુન, યુ આર માય પ્રિય માણાય. તું મારો વેલેન્ટાઇન છે, તું મારો પ્રિય મિત્ર છે. બરાબર, સાચા વેલેન્ટાઇન આપણા કૃષ્ણ છે. બરાબર. અને એટલા માટે હવે જો ભગવાન ફરીથી એક લાયકાત કહે છે. આગળ પહેલી લાયકાત કઈ આવી? બોલી જાઓ. રિવિઝન મેં કરાવ્યું તો પહેલી લાયકાત કઈ આવી? ભક્તો અસી મેં સખા ચેતી. અચ્છા, બીજી લાયકાત કઈ આપી ભગવાને? નહીં. બીજી અનસૂયવે, તું મારી ઈર્ષા નથી કરતો. તેથી હું તને 9મા અધ્યાયમાં કાલ શરૂઆત આપણે કરી તો ભગવાને શું કીધું કે અર્જુન, અનસૂયવે, તું મારી ઈર્ષા નથી કરતો ને, એટલે હું તને રાજ વિદ્યા, રાજગુહ્ય યોગ આપું, નહીતર નહીં. બરાબર. આગળ 4થા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપવું હતું ભગવાને, તો શું કીધું કે અર્જુન, તું મારો ભક્ત અને સખા છે ને, એટલા માટે રહસ્ય દેતત ઉત્તમમ, હું તને આ રહસ્ય દિવ્ય જ્ઞાન આપું. અને અહીંયા જયારે પોતાની વિભૂતિની વાત કરે છે ને, ત્યારે ભગવાન કહે છે અર્જુન, તું મારો પ્રિય માણાય છો. યુ આર માય ડિયર ફ્રેન્ડ. બરાબર, તું મારો ખૂબ પ્રિય મિત્ર છો. યુ આર માય વેલેન્ટાઇન. એટલે હું તને આ અધ્યાય આપું છું. તો આ એવી અધ્યાયમાં આ ભગવદ ગીતામાં ત્રીજી લાયકાત. જો તમે કૃષ્ણને તમારા પ્રિય માણાય માનતા હોય અને તમે એને પ્રેમ કરતા હોય, તમે એના ભક્ત બનવા માંગતા હોય, ભક્ત બનવાની અંડર પ્રોસેસ હોય, ચેન્ટિંગ, ભોગ લગાડવો, શાસ્ત્ર વાંચવા, શાસ્ત્ર મુજબ જીવન જીવવાની ટ્રાય કરવી. જો આપણા પ્રયત્નથી નહીં થાય એ ભૂલી જાજો ના હું કરી લઈશ. આપણે ખાલી શું કરવાનું છે? શું કરવાનું છે? ખાલી પ્રયત્ન, ખાલી ટ્રાય કરવાનું. બાકી બધું કોના ઉપર છે? કૃષ્ણ ઉપર છે. એ જોઈ લેશે. ખાલી કૃષ્ણ તમારો પ્રયત્ન જ જોવે છે કે ભાઈ આ વ્યક્તિ પ્રયત્ન કરે છે ને, ઇટ્સ ઓકે. બરાબર. પ્રિય માણાય બનવાની જો આપણે કોશિશ કરીશું તો ભગવાન એમ કહે છે કે અર્જુન, મેં તને જે જ્ઞાન પહેલા આપ્યું છે અગાઉ, એના કરતા પણ હું તને હવે આગળ શ્રેષ્ઠ જ્ઞાન આપીશ. સુંદર મજાનો પ્રસંગ છે. ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે બેડ ઉપર અને એક બાજુ દુર્યોધન અને એક બાજુ અર્જુન ઉભા છે. પ્રસંગ છે કુરુક્ષેત્રનું યુદ્ધ નક્કી થયું. બરાબર. અને કૃષ્ણ બલરામ બને યુદ્ધ લડવા માટે આગળ આવતા નથી, મતલબ એમાં ભાગ નથી લેવાના. બલરામજીએ તો બહુ ક્લિયરલી કહ્યું કે આપણે તો બે બાજુ સગું છે. કુંતી મહારાણી એમના ફઈ થતા હતા ને, બરાબર. એટલે આપણે કે બે બાજુ સગું છે એટલે આપણે આ યુદ્ધમાં ડાયરેક્ટલી ઇન્વોલ્વ થવું નથી.
એટલે બલરામજી કે હું તો યાત્રા ઉપર જતો રહું છું. અને કૃષ્ણ કહે છે કે મોટા ભાઈ દાઉજી તમે જતા રહ્યો બરાબર છે, પણ હું મારા અર્જુનને એકલો કેમ છોડું? મારો પ્રિય માણાય છે, યુદ્ધભૂમિ ઉપર એને એકલો ના છોડું. હું શાસ્ત્ર નહીં ઉપાડું, પણ હું એને ગાઈડન્સ તો આપી શકું ને. તો બલરામજી દાઉજી કે છે કઈ વાંધો નહીં. હવે આ વાત થઈ, દાઉજીએ ડિક્લેર કર્યું કે ભાઈ ચાલો કૃષ્ણ હેલ્પ કરવાના છે. દુર્યોધનને ખબર પડી, અર્જુનને પણ કહ્યું, બંને દોડતા દોડતા ગયા કૃષ્ણના કક્ષમાં. કૃષ્ણ આરામથી સૂતા હતા, ભગવાન સૂતા હતા. અને દુર્યોધન પેલા પહોંચી ગયા તો એને જોયું કે ભગવાન સૂતા છે, તો બાજુમાં ભગવાનનું સિંહાસન હતું ને, ત્યાં ભાઈ બેસી ગયા એના ઉપર જઈને. અને અર્જુન પણ આવ્યા પછી. હવે એવું નહોતું કે ભગવાનના ઘરમાં એક જ સિંહાસન હતું, એના જે બેડરૂમમાં. ભગવાનના રૂમમાં કેટલા બધા સિંહાસનો હતા ભગવાનને બેસવા માટે અલગ અલગ જગ્યાએ. આપણે સામાન્ય લોન ઉપર મકાન લીધું હોય તો આપણે કેટલાય સોફા સેટ ને પ્લાસ્ટિકની ખુરશી રાખી હોય, આ તો ભગવાન છે. એટલે એવું નહોતું કે એક જ સિંહાસન હતું, અર્જુનને બીજે ક્યાંય મળતું નહોતું એટલે નીચે બેઠા. પણ અર્જુન નીચે બેઠા ભગવાનના ચરણ કમળમાં. ભગવાન સૂતા છે, નીચે બેઠા ચરણ કમળમાં, બરાબર. અને ભગવાનની જેવી આંખ ખુલી, સ્વાભાવિક છે કોઈ વ્યક્તિ ઉઠે તો નજર ક્યાં પડે? સામેની સાઈડમાં પડે ને. આપણે આમ સૂતા હોય ઉઠીએ તો આપણે સામેની સાઈડમાં, નીચેની સાઈડમાં પડે. એવું તો ન થાય કે ઉઠીને આમ તરત આમ સાઈડમાં નજર પડે, આંખ ખુલે આમ સાઈડમાં, બરાબર. તો પેલી નજર પડી અર્જુન ઉપર, તો ભગવાને કહ્યું કે અર્જુન બરાબર, પેલી નજર તારા ઉપર પડી છે મારી, તો તું પેલા માગ, તારે જે માગવું હોય એના માટે તું લાયક છે. ચાન્સ પેલો. હવે જયારે દુર્યોધનને આ ખબર પડી કે આ તો ગયા કામથી, આપણે તો ધર્મનો ધક્કો થયો એ કે. પણ ભગવાને કીધું કે હા ચાન્સ પેલો તારો, પણ શરત એક છે, બરાબર, કે કાં તો નારાયણની સેના અને કાં તો હું નિશસ્ત્ર. હું શસ્ત્ર નહીં ઉપાડું, બરાબર. તો દુર્યોધનને એમ થયું હમણાં અર્જુન છે ને નારાયણની સેના માગી લેશે, અને આપણે તો હવે નિશસ્ત્ર કૃષ્ણને લઈને આપણે કરશું શું? યુદ્ધ તો કરવાના નથી, તો આપણે એને લઈને શું કરવા? ભગવાનનો ભક્ત અને અભક્ત એનો અહીંયા મુખ્ય તફાવત જોવા મળે. ભગવાનનો ભક્ત હોય ને એને ભગવાનમાં રસ હોય, અને ભગવાનનો ભક્ત નથી, અભક્ત હોય ને એને શક્તિમાં રસ હોય. મને ઓલું આપી દો, મને તે આપી દો, ઓલી શક્તિ, આ શક્તિ, તે શક્તિ. એને માનતાઓમાં રસ હોય, એને બાધામાં રસ હોય, અને એ દેવી દેવતાઓના ભક્ત હોય. કારણ કે માનતાઓ ત્યાં, એ બધી વ્યવસ્થા ભગવાને ત્યાં આપેલી છે. ભગવાનનો ભક્ત હોય એને ભગવાનમાં રસ હોય, શક્તિમાં રસ નથી, બરાબર. તો કૃષ્ણે કહ્યું બોલ ભાઈ શું જોઈએ? અર્જુન કે ભગવાન તમે નિશસ્ત્ર. ભગવાન કે મગજ તો ઠેકાણે છે ને, હું શસ્ત્ર ઉપાડવાનો નથી, હું કઉ છું યુદ્ધભૂમિ ઉપર એક પણ શસ્ત્ર નહીં ઉપાડું. અર્જુન કે મને ખબર છે, મેં બરાબર સમજી લીધું તમે શું કીધું છે. શસ્ત્ર નહીં ઉપાડો તો કાંઈ નહીં, તમે મારી બાજુમાં હોય ને મારા માટે પૂરતું છે. દુર્યોધન મંદ મંદ મુસ્કાય છે મનમાં કે આ કે અર્જુનને બુદ્ધિ નથી, કે નારાયણ સેના માગવી જોઈએ, નિશસ્ત્ર કૃષ્ણને લઈને કરશે શું? કે સારું એ કે હાલો હવે અર્જુનને ગમતું તે મળી ગયું કે, તો હવે પછી મને નારાયણ સેના આપી દો એટલે હું લઈને નીકળું. આ પ્રસંગ ઉપરથી બીજું એ પણ ખબર પડે, ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે છે. નાસ્તિકોની પૂરી કરે છે ને ભક્તોની પૂરી કરે છે. બેની ઈચ્છા પૂરી થઈ ને. દુર્યોધનને શું જોતું હતું? નારાયણ સેના લઈ જતું. અર્જુનને શું જોતું હતું? સ્વયં ભગવાન, તો હું તારી સાથે આવું છું. એટલે ભગવાન ગઈકાલે આપણને કીધું હતું ને, હું પક્ષપાત નથી કરતો. અહીંયા આપણને ખબર પડે ભગવાન પક્ષપાત નથી કરતા. તમારી ઈચ્છા શું છે? શક્તિ જોઈએ છે, આ જગતમાં અહીંયા રહેવું છે, સ્વર્ગ ઉપર નીચે અહીં ફરવું છે? ભગવાન કે તથાસ્તુ. આપણે એમ કે ના ભગવાન તમારા ધામમાં આવવું છે. આ એકવાર આપણે ઈચ્છા કરીશું ને, વ્યવસ્થા કૃષ્ણએ કરવાની છે. તમને શું લાગે છે કે આખું યુદ્ધ છે એ કોણ લડતું હતું? આખું યુદ્ધ, મહાભારતનું યુદ્ધ કોણ લડતું હતું? અર્જુન, યુધિષ્ઠિર, 5 પાંડવો. યુદ્ધ કોને કર્યું? કોને બધાને મારી નાખ્યા? આખો પ્રસંગ પૂરો થયો, બધા 5 પાંડવો બધા ભેગા થઈને કોની પાસે જાય છે? બર્બરિક આગળ. બર્બરિક આગળ જાય છે. અને ત્યારે બર્બરિક કોણ છે? બોલો, બર્બરિક કોણ છે? ભીમનો પુત્ર, ભીમના પુત્ર ઘટોત્કચ. ઘટોત્કચના પુત્ર બર્બરિક. બર્બરિકને વરદાન આપ્યું હતું ભગવાને, ગળું કાપી નાખ્યું હતું. એ પ્રસંગ બહુ લાંબો છે. ગળું કાપી નાખ્યું હતું, દિવ્ય દ્રષ્ટિ આપી, અને એક વૃક્ષ ઉપર અથવા એક પર્વત ઉપર ત્યાં એને મસ્તક રાખ્યું હતું, જેથી આખું કુરુક્ષેત્ર જોઈ શકે. બર્બરિક પાસે જાય છે ત્યારે બર્બરિક કહે છે કે કોઈ યુદ્ધ નહોતું કરતું, યુદ્ધ ખાલી કૃષ્ણ જ કરતા હતા. એનું જ સુદર્શન છે, એને બધાને મારી નાખ્યા છે. બીજું કૃષ્ણ સિવાય યુદ્ધ ભૂમિ પર કોઈ હતું નહીં, બરાબર. તો
ખાલી આપણે તો શું કરવાનું છે? ટ્રાય. કરશે કોણ? કૃષ્ણ. અર્જુને ખાલી પ્રયત્ન જ કર્યો ને, ભાઈ ભગવાન તમે, બરાબર. બાકી ભગવાને બધું જોઈ લીધું, યુદ્ધ કેમ કરવાનું છે. ભીષ્મદેવ ની ઈચ્છા મૃત્યુ છે, ભગવાન કે કાંઈ વાંધો નહીં, ઈચ્છા મૃત્યુ હોય તો કાલ તો હું જ છું ને, હું જોઈ લઈશ, તું યુ ડોન્ટ વરી માય બોય. પ્રિય માણાય, આ બનવાની કોશિશ કરીશું તો કૃષ્ણ બધું જોઈ લેશે. કઈ અમથા કઈ ભગવાન અર્જુનને આખી ભગવદ ગીતામાં તું મારો પ્રિય મિત્ર છે, તું મારો ભક્ત છે, તું મારો સખા છે, તું મારો હૃદયની નજીક છે, સુરદમ સર્વભૂતાનામ, આ કઈ અમસ્તા નથી કહેતા. આની પાછળ અર્જુનનો ભગવાન કૃષ્ણ પ્રત્યેનો અનન્ય પ્રેમ છે. ઘણા બધા એમ કહેતા હોય અર્જુન તો ડરપોક છે, અર્જુન ડરી ગયા હતા, બરાબર. એને ખરેખર અર્જુનનું ચરિત્ર બરાબર સમજ્યા નથી, બરાબર. અર્જુનજીનું આ માનવ જગત ઉપર જે ઉપકાર છે ને, એનો જે ઋણ એ આ માનવ જગત કોઈ દિવસ ચૂકવી શકે એમ નથી. કારણ કે એ આપણા વતી પ્રશ્ન પૂછી રહ્યા છે. બધા જ પ્રશ્ન જે પૂછ્યા આપણા વતી પ્રશ્ન પૂછ્યા છે, બરાબર. આગળ ભગવાન કહે છે, એકચ્યુઅલી આ વિભૂતિ યોગની ચર્ચા થઈ ડાયરેક્ટ, અર્જુનનો પ્રશ્ન નથી. તમને એમ થાય કે ડાયરેક્ટ ચેપ્ટર કેમ ચાલુ થયું, આવો પ્રશ્ન કોઈને ન થયો, બરાબર. કારણ કે ગઈકાલે છેલ્લા અધ્યાય છેલ્લા શ્લોકમાં ભગવાને કહ્યું મન્મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરો. અર્જુન તારું મન મારામાં લગાડ, મારો ભક્ત બની જા, મારી પૂજા કર, મને નમસ્કાર કર. એટલે અર્જુન ફરીથી હૃદયમાં પ્રશ્ન કરે છે, ભગવાન તમને નમસ્કાર તો કરવા છે, તમારું ચિંતન તો કરવું છે, પણ હજી વિસ્તારથી તમારી થોડી શક્તિઓનું વર્ણન કરો, તમારી વિભૂતિઓનું વર્ણન કરો, જેથી મને તમારા પ્રત્યે પ્રેમ થાય. એકચ્યુઅલી આ અર્જુન માટે નથી, તમારા મારા માટે છે. અર્જુન ઈચ્છે છે કે આપણે બધા કૃષ્ણને પ્રેમ કરીએ. આજે કે છે 10મા અધ્યાયમાં, અર્જુનને તો પેલાથી ખબર છે કે આજ નારાયણ છે, આજ કે 10મા અધ્યાયમાં અર્જુન એવું ઈચ્છે છે કે તમે ને હું પણ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનીએ, ભગવાન માનીએ, એની પૂજા અર્ચના સેવા અને એના પ્રેમના બંધનમાં જોડાઈએ. એટલે અર્જુન ભગવાનને મનોમન પ્રશ્ન કરે છે, ભગવાન તમે કહ્યું મનમાં ના, પણ તમારા વિશેનું થોડું જ્ઞાન આપો, તમારા વિશે થોડી શક્તિનું વર્ણન કરો, જેથી મને તમારા પ્રત્યે પ્રેમ થાય. ભૌતિક જગતમાં પણ આપણને કોઈ પ્રત્યે પ્રેમ થાય તો એનું ઐશ્વર્ય જોઈને પ્રેમ થાય છે ને, એની શક્તિ, એની સુંદરતા, બરાબર ને. આપણે આપણા દીકરીનું બરાબર માગું લઈને જાય તો આપણે પૂછીએ કે નહીં, છોકરો શું કરે છે, બરાબર, તો કે જોબ કરે છે, કેટલી સેલરી છે, કે આટલી, ઘરના મકાન છે કે નહીં, તો કે હા સિટીમાં. અચ્છા ગામડામાં જમીન છે કે નહીં ઘરની ખેતીવાડીની, બરાબર, પટેલોમાં તો ખાસ, બરાબર ને. ગામડામાં ખેતીવાડીની જમીન જોઈએ, ગામડે મકાન જોઈએ, સિટીમાં મકાન જોઈએ, પણ ગામડે જવું ના હોય, પછી ગામડે રહેવું ના હોય, ખેતી કરવી ના હોય, પણ ખેતીની જમીન જોતી હોય. કે ખોટી વાત છે? બરાબર. જો કે બધામાં આવું થતું જાય છે, બરાબર. તો ઐશ્વર્ય જોઈને આપણને પ્રેમ થાય, ભગવાનની શક્તિ જોઈને ઓહો મારા ભગવાન આટલા બધા મહાન છે, મારા પિતા આટલા બધા મહાન છે, જેથી આપણને પ્રેમ થાય, આકર્ષણ થાય. એટલા માટે અર્જુન મનોમન પ્રશ્ન કરે ને ભગવાન પોતાના ઐશ્વર્યની શરૂઆત કરે કહેવાની. તો ભગવાન બીજા શ્લોકની અંદર કહે છે કે અર્જુન મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે. અર્જુન મારી ઉત્પત્તિને દેવતાઓ પણ નથી જાણતા. દેવતાઓમાં બધા આવી ગયા, બ્રહ્માજી થી લઈને શિવજી થી લઈને કોઈ, ભગવાન કે મારી ઉત્પત્તિને કોઈ નથી જાણતું, કોઈ પણ નથી જાણતું, બરાબર. અને ન તો મહર્ષિઓ જાણે, ઋષિ મુનિઓ પણ નથી જાણતા. કારણ કે હું જ સર્વથા દેવો અને મહર્ષિનો સ્ત્રોત છું. આપણા ઘરમાં 110 વર્ષના દાદા હોય, એ દાદા નાના હતા અને એને સ્કૂલે જવામાં શું તકલીફ પડી, ભણ્યા છે કે નથી ભણ્યા, બરાબર, આપણને ખબર હોય કેવી રીતના ભણવા ગયા અને એના મિત્રો સાથે શું એને માથાકૂટ લીલાઓ કરી, બધી ખબર હોય આપણને. દાદા આપણને કે એટલી આપણને ખબર હોય, બાકી આપણને વધારે ખબર ન હોય, બરાબર. પણ દાદાને આપણા વિશે ખબર હોય, આપણા પપ્પા વિશે ખબર હોય, બરાબર. આપણા પપ્પાના લગ્નમાં કયા ફુવા રીસાણા હતા, મોઢું ચડાવીને ફરતા હતા, દાદાને બધી ખબર હોય. એમાં કૃષ્ણ એમ કે છે કે મારી ઉત્પત્તિને અર્જુન દેવતાઓ પણ નથી જાણતા, ઋષિ મુનિઓ પણ નથી જાણતા. કારણ કે હું બધા જ દેવો અને બધા જ ઋષિઓનો સ્ત્રોત છું. બધા મારા પછી પ્રગટ થયા છે, મારી પેલા કોઈ હતું જ નહીં. એટલે બ્રહ્માજી કે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બધા કારણોના કારણ છે ગોવિંદ છે. એટલા માટે શિવજી છે
એ શ્રીમદ ભાગવતમ સ્કંદ ચોથું રુદ્ર ગીત ની અંદર કહે છે કે ભગવાન પરમ નિયંતા તમે છો, વાસુદેવ તમે પરમ નિયંતા છો, બરાબર, જ્યાં શિવજી પણ કહે છે. ઓકે, તો આ ભગવાનના ઐશ્વર્યની શરૂઆત થઈ. હવે ભગવાન આગળ કહે છે કે મનુષ્યોમાં માત્ર એ જ મોહ રહિત છે કે જે મને સમસ્ત પાપો, કે જે મને અજન્મા અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોનો સ્વામી તરીકે જાણે. સમસ્ત પાપોથી મુક્ત થવું હોય તો ભગવાનને જાણવા પડે. ભગવાનને જાણવા પડે. કેવી રીતના? યો મામ અજમ અનાદિમ ચ વેતિ લોક મહેશ્વર. ભગવાન ફરીથી કહે છે, આગળ પણ ચોથા અધ્યાયમાં કહ્યું હતું, અજો અપી સન અવય આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. એના જેવો જ આ શ્લોક છે, તમે જુઓ, અજો અપી સન અવય. ત્યાં પણ કૃષ્ણ એવું કહ્યું કે મારો કોઈ જન્મ નથી. ભૂતાનામ ઈશ્વરો અપી સન, હું બધા જ ભૂતોનો ઈશ્વર છું. અહીંયા પણ ફરીથી કૃષ્ણ કહે છે, યો મામ અજમ, અજ, મારો કોઈ જન્મ નથી. અવ્યયમ, મારા શરીરનો ક્યારેય વ્યય નથી થતો. બરાબર. એટલે શાસ્ત્ર બહુ ક્લિયરલી છે. આપણે બરાબર શાસ્ત્ર વાંચીએ તો તમે જોયો કે કૃષ્ણની ઉંમર કોઈ દિવસ આપણને એવું લાગે કે વૃદ્ધ થઈ ગયા, ઘરડા થઈ ગયા? ક્યારે નહીં. શાસ્ત્ર કહે છે અને આપણને આચાર્ય સમજાવે છે કે ભગવાન કૃષ્ણની ઉંમર 15 વર્ષ 9 મહિના અને 7.5 દિવસથી ક્યારે વધી નથી. 15 દિવસ 9 મહિના 7.5 દિવસથી ક્યારે વધી નથી. શ્રીમતી રાધારાણીની ઉંમર 14 દિવસ 2 મહિના અને 15 દિવસથી ક્યારે વધી નથી. 14 દિવસ 2 મહિના અને 15 દિવસથી રાધારાણીની ઉંમર ક્યારે મોટી નથી. અને કૃષ્ણચંદ્રની ઉંમર 15 વર્ષ 9 મહિના અને 7.5 દિવસથી વધારે ક્યારે થઈ નથી. બરાબર. કારણ કે ભગવાન કેવા છે? અવ્યય. શરીરનો ક્યારે વ્યય થતો નથી. અનાદિમ. ભગવાન કેવા છે? અનાદિ, પુરાણ. લોક મહેશ્વર કેવા છે? બધા જ લોકના મહેશ્વર. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ. ત્યાં પણ કીધું હતું. ફરીથી કહે છે બધા લોકનો એકમાત્ર ઈશ્વર છું. 14 લોક, અનંત બ્રહ્માંડ, કૈલાસ, સદાશિવ લોક, વૈકુંઠના બધા ગ્રહ મંડળ, એની ઉપર અયોધ્યા, મથુરા, વૃંદાવન, દ્વારકા, જગન્નાથપુરીની ઉપર ગોલોક વૃંદાવન ધામ આવે. ભગવાન કે આ બધા જ લોકનો હું એકમાત્ર ઈશ્વર છું. સર્વ લોક મહેશ્વર. બરાબર. ટોપ મોસ્ટ લોક છે આ જગતનું બ્રહ્માજી. બરાબર. બ્રહ્મલોક, સત્યલોક. ભગવાન કે બધાનો હું એકમાત્ર ઈશ્વર છું. બધું મારી માલિકીનું છે. એટલા માટે કૃષ્ણ જ્યારે દેવકીજીના ગર્ભમાં હતા ત્યારે પણ બધા જ દેવતાઓ એવરી ડે, શિવજી, બ્રહ્માજી, બધા જ રોજ જે ભગવાનના દર્શન કરવા આવતા અને ખૂબ જ આતુરતાપૂર્વક બધા રાહ જોઈને બેઠા હતા કે કૃષ્ણ છે એ બાળ લીલા કરવા માટે પ્રગટ થઈ રહ્યા છે. બાળ લીલા માટે કેટલા બધા પ્રસંગ છે. ભગવાન શિવજી ગયા હોય. 11મા અધ્યાયના અંતે આપણે ચર્ચા કરીશું શિવજીની લીલાઓની. બરાબર. તો આગળ ભગવાન કહે છે એની વિભૂતિઓમાં આપણી ઉત્પત્તિ વિશેની વાત કરે છે. 7 ઋષિઓ અને 4 કુમારો. તમને નામ આવડતા હશે. 7 ઋષિઓ, સપ્તર્ષિ જેને કહેવાય. અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. 4 કુમારો સનત, સનક, સનાતન અને સનંદન. 4 કુમાર. બ્રહ્માજીના 4 માનસ પુત્ર, 7 ઋષિઓ અને 14 મનુઓ. ભગવાન 10મા અધ્યાયના 6ઠા શ્લોકમાં આપણી ટ્રી, આપણું ગોત્ર કહે છે. આપણને તો એવું ભણાવી દીધું છે ને સ્કૂલ કોલેજમાં. બરાબર. કે આપણે ક્યાંથી આવ્યા? તો કે આપણા પૂર્વજો વાંદરા હતા. ભગવાન આ ભગવદ ગીતામાં કહે છે કે સપ્તર્ષિઓ, 7 ઋષિઓ, 4 અન્ય મહર્ષિઓ તેમજ મનુઓ એટલે કે માનવ જાતિના પિતા 14 મનુઓ મારા મનથી ઉત્પન્ન થયા છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા બધા જ જીવો એ આ સપ્તર્ષિઓ, મનુ અને પ્રજાપતિમાંથી આવે છે. આપણા પિતા છે. મનુ આપણા પિતા છે. સપ્તર્ષિઓમાંથી આપણે આવીએ છીએ. આપણે કોઈ વાંદરામાંથી ઇવોલ્યુશન થયેલું નથી. શાસ્ત્રની અંદર બહુ જ ક્લિયર છે કે આ પૃથ્વી ઉપર બધા એક સાથે જ પ્રગટ થયા છે. ઇવોલ્યુશનની થિયરી છે શાસ્ત્ર ખોટું પાડે છે. બરાબર. કે પેલા સમુદ્રી જીવ હતા ને પછી આપણે ધીમે ધીમે બરાબર જમીન ઉપર રેંગતા, પછી 2 પગે ઉભા થયા, પછી એમાંથી બરાબર વાંદરા બન્યા, માણસ બન્યા. નહીં, શાસ્ત્ર બહુ જ ક્લિયર છે.
શાસ્ત્રમાં એવો ક્યાંય રેફરન્સ આવતો નથી. તો હવે આપણને પ્રશ્ન એવો થાય કે ભાઈ તમે આગળ તો કીધું કે ભગવાનના નામમાં ભગવાને બધી શક્તિ ભરી દીધી છે, બરાબર. તો પછી હવે ભગવાનની વિભૂતિ જાણવાની જરૂર શું છે? આ ચેપ્ટર નું શું મહત્વ છે? કોણ કહેશે? ભગવાનની વિભૂતિ શું કામ જાણવી? નામની અંદર બધી શક્તિ ભરી છે, ચેન્ટિંગ કરીએ, જપ કરીએ તો બધું આવી જાય એની અંદર. ભગવાનના નામની માળા કરીએ, માળામાં બધું કળિયુગનો યુગ ધર્મ છે. કલો તદ હરિ કીર્તનાથ. તો શું કામ ભગવાનનો મહિમા જાણવો છે? વાય વિભૂતિ શું કામ જાણવી છે? બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાન પ્રત્યે પ્રેમ જાગૃત થાય. ભગવાન પ્રત્યે પ્રેમ થાય. યસ, ભગવાન પ્રત્યે આકર્ષણ થાય. ભગવાન આગળ તો કીધું ને, મેં તમને ના સમજાવ્યું? ભૌતિક ઉદાહરણ આપ્યું કે અહીંયા આપણે છોકરીનું, આપણી દીકરીનું માગું લઈને જાય તો આપણે શું જોઈએ? બરાબર ને? ઐશ્વર્ય જોઈએ ને, એની પાસે શું છે શું નથી, બરાબર. એમ ભગવાન પોતાનું ઐશ્વર્ય આપણને બતાવે છે, સમજાવે છે. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય, મારી આ જે યોગ, મારી જે શક્તિ, જેને આમાં દ્રઢ વિશ્વાસ ધરાવે ને, તો શું પ્રાપ્ત થશે? સો અવિકલ્પેન યોગેન યુજ્યતે ન અત્ર સંશય. કોઈ જ શંકા નથી. જો ભગવાન કહે છે કે ને મારી વિભૂતિ યોગમાં જેને શ્રદ્ધા બેસે તો હું એને અવિકલ્પેન યોગેન, હું એને એવી ભક્તિ આપું છું. જે કેવી ભક્તિ હોય? અવિકલ્પેન, વિકલ્પ જ નથી જેનો કોઈ. મેં તમને આની પહેલા વારંવાર ઉદાહરણ આપ્યા છે. નરસિંહ મહેતા માટે તો કે ભાઈ કૃષ્ણ સિવાય કોઈ નહીં. મીરાબાઈ માટે તો કે મેરો તો ગિરધર ગોપાલ, દૂસરા ન કોઈ, ખાલી ગિરધર ગોપાલ. અનન્ય ભક્તિ. એવું નથી કે બીજાને રિસ્પેક્ટ નથી આપતા, બધા દેવી દેવતાને રિસ્પેક્ટ આપે છે, માન આપે છે, દંડો પ્રણામ કરે છે, પણ ભક્તિ કૃષ્ણની, અનન્ય ભક્તિ. અને તમે જો જેટલા જેટલા સંત મહાત્માનો તમને નામ આવડતા હોય, શાસ્ત્રમાં જેનું નામ સુવર્ણ અક્ષરે લખાયું હોય, એ બધા જ અનન્ય ભક્તિ કરીને ધામમાં ગયા છે. પછી એ નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, સંત તુકારામ હોય, ભક્ત બોડાણાજી હોય, બરાબર. જેટલા પણ તમને નામ આવડે, તમે જો એ બધાની ભક્તિ વિભાજિત નહોતી કે આની પણ ભક્તિ કરું, આની પણ ભક્તિ કરું, આની ભક્તિ કરું, મને અહીંયા શ્રદ્ધા, અહીંયા શ્રદ્ધા, અહીંયા શ્રદ્ધા. નહીં, વિભાજિત નથી. વિકલ્પેન નહીં, અવિકલ્પેન. સો અવિકલ્પેન યોગેન યુજ્યતે ન અત્ર સંશય. આ સૌથી ઉપરનું સ્ટેજ છે. અવિકલ્પેન યોગેન જો આપણને પ્રાપ્ત થાય તો ક્યારે પ્રાપ્ત થાય? જો આપણને ભગવાનની એતા વિભૂતિ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ. જો આપણને ભગવાનના વિભૂતિ યોગમાં ખરેખર વિશ્વાસ આપણને થાય અને આપણે કૃષ્ણને તત્વત જાણવાની જો કોશિશ કરીએ શાસ્ત્રની દ્રષ્ટિએ, તો આપણને આ પ્રાપ્ત થાય. શું પ્રાપ્ત થાય? અવિકલ્પેન યોગેન. અને માત્ર એક જ રસ્તો છે અવિકલ્પેન યોગેન વાળો, કે જેના દ્વારા તમે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી છૂટી અને વૈકુંઠમાં પહોંચી શકો છો. આ એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. ઘણા બધા કથાકારો કહેતા હોય છે કે ભાઈ જેની પૂજા કરો બધાય રસ્તા એક જ છે. શાસ્ત્ર બહુ ક્લિયર છે. યાંતિ દેવવ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃવ્રતા ભૂતાન યાંતિ ભૂતે જ્યાં મધ્યાજીનું અપિમાન યાંતિ મધ્યાજીનું અપિમામ. 9મા અધ્યાયમાં આઈ થિંક એક શ્લોક છે જે આપણે લેવલ 2 માં કવર કરીશું કે તમે જેની ભક્તિ કરશો ને ત્યાં પહોંચશો. કૃષ્ણની ભક્તિ કરશો તો વૈકુંઠ જશો, દેવી દેવતાઓની ભક્તિ કરશો તો સ્વર્ગમાં જશો, ભૂતોની પૂજા અર્ચના કરશો તો ભૂતિયા ગ્રહોમાં જશો, પિતૃની પૂજા કરશો તો પિતૃલોકમાં જશો. બધા રસ્તા વૈકુંઠ જતા નથી, બધા રસ્તા ગોલોક ધામ જતા નથી, બધાના રસ્તા જુદા જુદા છે, બરાબર. રાજકોટ થી તમે વૃંદાવનની ટિકિટ લ્યો તો વૃંદાવન જવાય, બરાબર. બાકી રાજકોટ થી ચોટીલાની ટિકિટ લઈને વૃંદાવન માટે બેસો, તમને ચોટીલા ઉતારી જ દે, તમને વૃંદાવન જવા ન મળે. આ બહુ દેશી હિસાબ છે, બરાબર. ઘણા બધા કહેતા હોય ના ના એમાં કોઈ ભેદભાવ ના હોય. અરે ભેદભાવ નથી, આ શાસ્ત્રોનો બેઝિક સિદ્ધાંત છે, બરાબર. જે ભગવાન સ્વયં ભગવદ ગીતામાં 3 શબ્દ વાપરીને સમજાવે છે. અનન્ય આગળ આવી ગયું, હજી આગળ પણ આવશે. બીજું અહીંયા સો અવિકલ્પેન, કોઈ વિકલ્પ નહીં, આગળ અનન્ય, અન્ય કોઈની નહીં, અને હજી એક શબ્દ આવશે. કયો શબ્દ? કોઈને યાદ છે? અવ્યભિચારિણી. અવ્યભિચારિણી. 3 શબ્દ ભગવદ ગીતાની અંદર બહુ મહત્વના છે, બરાબર. આવી ભક્તિ આપણી થાય તો જ ગોલોક વૃંદાવન ધામના દરવાજા આપણા માટે ખુલે. અવિકલ્પેન, અનન્ય અને અવ્યભિચારિણી બહુ મહત્વની વસ્તુ છે, બરાબર. તો આ અધ્યાયના ઐશ્વર્યમાં આપણને શ્રદ્ધા થવી જોઈએ. સુંદર મજાનું પિક્ચર છે.
કૃષ્ણ બલરામ જયારે વૃંદાવન છોડીને મથુરામાં ગયા તો બધા જ મથુરા વાસીઓ અમારા તારણહાર આવી ગયા, અમારા ભગવાન આવી ગયા, અમારા કૃષ્ણ આવી ગયા. એટલો બધો પ્રેમ હતો એમને. તો નાના નાના બાળકો હાર બનાવીને ભગવાનને પહેરાવવા માટે જાય છે. શાસ્ત્રમાં ત્યાં સુધી લખે છે, મહારાજ સમજાવે છે કે જયારે કૃષ્ણ બલરામ મથુરામાં એન્ટર થયા ને તો એ સમયે બધા જ બિઝનેસમેન મતલબ જે દુકાન લઈને બેઠા હતા બધા દુકાનદારો દુકાન પડતી મૂકીને ભગવાનનું સ્વાગત કરવા પહોંચી ગયા. સ્ત્રીઓ જે રસોઈ બનાવતી હતી એ રસોઈ કિચનમાં છોડીને ભાગી ગઈ ભગવાનનું વેલકમ કરવા. જે સ્ત્રીઓ સ્નાન કરીને બહાર નીકળીને મેકઅપ કરતી હતી, તૈયાર થતી હતી, એ આંખમાં કરવાનું કાજલ હોઠ ઉપર લગાડી દીધું છે, હોઠ ઉપર લગાડવાની લિપસ્ટિક મોઢા ઉપર લગાડી દીધી છે, કપાળે જે કરવાનો ચાંદલો છે બરાબર તિલક છે એ ગાલ ઉપર કરી દીધું છે. ખબર જ નથી, હોશ જ નથી, કારણ કે અમારા કૃષ્ણ આવી ગયા, અમારા તારણહાર આવી ગયા છે. બધા દોટ મૂકે છે, ભગવાનનું વેલકમ કરો, કારણ કે વિશ્વાસ છે ને ભગવાનના ઐશ્વર્યમાં વિશ્વાસ છે. કંસ તમે શું માનો છો? કંસની શક્તિને શું માનો છો? બરાબર, કંસની શક્તિને બરાબર ઇન્દ્રનું વજ્ર પણ બરાબર એની સામે કાંઈ નહોતું. એટલો કંસ પાવરફુલ હતો, એટલો કંસ પાવરફુલ, હાહાકાર મચાવી દીધો હતો. પણ મથુરા વાસીઓને વિશ્વાસ છે કે આ નાનો એવો 11 વર્ષનો છોકરો છે એ અમારા ભગવાન છે અને આ કંસનું આની પાસે કાંઈ નહીં આવે. ખબર છે ને ભગવાન ખાલી એક જ મુક્કો મારે છે ને કંસનું કામ પૂરું. કારણ કે વિશ્વાસ હતો મથુરા વાસીઓને, દ્વારકા વાસીઓને, વ્રજવાસીઓને. એટલા માટે એ બધાને સો અવિકલ્પેન યોગેન પ્રાપ્ત થયું અને બધા ભગવત ધામ પ્રાપ્ત ગયા. જોકે ભગવાનની સાથે આવ્યા હતા. બરાબર, તો આ અધ્યાયની એક વિશેષતા છે કે આની અંદર એક સરસ મજાનું ચતુશ્લોકી ગીતા છે. આખી ભગવત ગીતાની અંદર તમે જોવો તો 700 શ્લોક છે. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમે કહો તો 108 શ્લોક છે. 108 આમ તો બધા ઇમ્પોર્ટન્ટ છે પણ 108 શ્લોક તમે સમજી જાવ તો મોસ્ટ ઓફ આખી ભગવત ગીતા તમે સમજી જાવ. આચાર્યએ જુદા પાડ્યા છે એમાંથી, અને એમાંથી પણ આ જે 4 શ્લોક છે જે 10.8, 9, 10 અને 11 એને ચતુશ્લોકી ગીતા તરીકે ઓળખવામાં આવે છે કે આ 4 શ્લોકની અંદર બધું છે. તમને ભગવત ગીતાના શ્લોક કંઠસ્થ કરવાની તૈયારી કરવી હોય તો તમારે અહીંથી શરૂઆત કરવી જોઈએ. બરાબર, પહેલો શ્લોક તમારે પાકો કરવો જોઈએ. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ. બરાબર, તો આ શ્લોકની અંદર કૃષ્ણ પોતાના વિશે કહે છે. શું કહે છે કે બુદ્ધિમાન કોણ છે? પેલા તો કે અહમ સર્વસ્ય પ્રભવો, બધી જ દિવ્ય અથવા ભૌતિક બધી જ વસ્તુ, બધા જ વિશ્વ, બધા ગ્રહ મંડળોનો ઉત્પત્તિ કરનારો હું પોતે છું. અહમ સર્વસ્ય પ્રભુ, બધાનો ઉત્પત્તિ કરનાર કોણ છે? કૃષ્ણ. મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે જ આ બધી વસ્તુઓ ચલાયમાન છે. ઘણા બધા મૂર્ખાઓ કહેતા હોય કે ભાઈ આ તો સાયન્સના કારણે થાય છે. ક્યાં ભાઈ બરાબર કે ભગવાનની શું જરૂર છે? હમણાં એક હું વિડીયો જોતો હતો, એક મૂર્ખ માણસ બોલી રહ્યો હતો એમાં કે ભાઈ ભગવાનની શું જરૂર છે કે આંખ ખોલીએ જે કઈ દેખાય બધું સાયન્સ છે કે અહીંયા જોવો તો સાયન્સ છે, આ જોવો તો સાયન્સ છે, આ જોવો તો સાયન્સ છે. ખરેખર આ વ્યક્તિ સાયન્સને પણ બરાબર સમજી નથી શક્યો. સાયન્સનું કામ છે ડિસ્કવર કરવાનું, શોધ કરવાનું. સાયન્સ ક્રિએશન કરી શકતું નથી. સાયન્સ ક્રિએટ કરી ના શકે, સાયન્સ સર્જન ના કરી શકે. સાયન્સ બે વસ્તુને ભેગું કરીને એક નવી વસ્તુ બનાવી શકે, સર્જન ના કરી શકે. ઓલરેડી બે વસ્તુ હોય જ. પંચ મહાભૂત માંથી બધું બને. ઘણા બધા એમ કે બધું સાયન્સ છે. ખરેખર જો બધું સાયન્સ થી ચાલે તો આ શરીરની અંદરથી ચેતના નીકળી જાય તો આજ સુધી દુનિયાનો એક પણ ડોક્ટર કેમ એમાં ચેતના પાછી પૂરી નથી શકતો? દુનિયાના બધા સાયન્ટિસ્ટો ભેગા થઈને એની લેબોરેટરીમાં એક કીડી જેવો સામાન્ય જીવ કેમ નથી આજ સુધી બનાવી શક્યા? વાય? શું કામ નથી બનાવી શક્યા? બરાબર, સાયન્સ જ જો બધું હોય તો પૃથ્વી એની ધરી ઉપર એની ફરી રહી છે, અનંત વર્ષોથી પૃથ્વી ફરે છે, ચંદ્રની પ્રદક્ષિણા કરે છે અને પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા કરે છે. કોણ કરાવી રહ્યું છે? સાયન્સ. વૈજ્ઞાનિકો જાય છે સ્પેસ ક્રાફ્ટમાં બધા બેસીને કે પૃથ્વી થોડીક ધીમી થઈ ગઈ છે, આપણે બધા જાય થોડીક ચાવી ટાઈટ કરતા આવી, પૃથ્વીની ચાવી ભરતા આવી, પાછી નોર્મલ થઈ જાય. સાયન્સ કરે છે? કોણ કરે છે? સમજવાની જરૂર છે. કોણ બુદ્ધિમાન છે? અહમ સર્વસ્ય પ્રભવો. એક તો બધાના ઉત્પત્તિ કરતા જ કૃષ્ણ. આના ક્રિએટર તો કોઈક હોય ને. તમે વિચાર કરો, ક્રિએટર. તમે વિચાર કરો, સાયન્સે શોધ કરી ગુરુત્વાકર્ષણ બળની.
સાયન્સના શોધ કરતા પહેલા ગુરુત્વાકર્ષણ બળ નહોતું? હતું કે નહોતું? કે ના સાયન્સ લઈ આવ્યું, પેલા ગુરુત્વાકર્ષણ બળ નહોતું, માણસો ઉડતા હતા પૃથ્વી ઉપર, બધું ઉડતું હતું. પછી વૈજ્ઞાનિકો આવ્યા, ગુરુત્વાકર્ષણ બળ મૂક્યું, બધા વાયરો ફિટ કર્યા, ને પછી બધા આપણે આ પૃથ્વી ઉપર હાલતા થયા. આવું હતું? સાયન્સના શોધ પેલા નહોતું? તો હતું. એના ક્રિએટર છે કૃષ્ણ. મત સર્વમ પ્રવર્તતે. અને આવું કોઈ જો જાણી લે, ઇતિ મત્વા, આ ભગવાનનો મત, આ ભગવાનનું જ્ઞાન કોઈ જાણી લે, જાણીને શું કરે? ભજનતે મામ. શું કરવાનું છે? ભગવાનનું ભજનતે, ભજન કરવાનું છે, કીર્તન કરવાનું છે, જપ કરવાનું છે. ભજનતે એટલે ભક્તિ કરવાની છે. અહીં કે લખ્યું છે કે આ જાણીને કોઈ યોગ કરવા માંડે હિમાલયમાં જઈને, કે આ જાણીને કોઈ દાનવીર કર્ણ બની જાય, દાન કરવા માંડે, કે આ જાણીને કોઈ કર્મયોગમાં આગળ વધે છે. નહીં, ભજનતે મામ. કેટલું ક્લિયર છે? ભજનતે, ભજે છે મામ, મને, કૃષ્ણને, બુધા ભાવ સમન્વિતા. આને બુદ્ધિમાન કહેવાય. તો આ શ્લોકની અંદર બે વસ્તુ છે. એક તો ભગવાન વિશે વાત છે, અને બીજું ખરેખર વ્યક્તિ બુદ્ધિમાન કોણ છે. ડોક્ટર બની જાય એટલે બુદ્ધિમાન થઈ જાય, આઈક્યુ વધારે હોય તો બુદ્ધિમાન, એન્જિનિયર બુદ્ધિમાન, સાયન્ટિસ્ટ બુદ્ધિમાન. ભગવાન કે નહીં, બુદ્ધિમાન એ છે જે આ શ્લોકને સમજે છે. કારણ કે કહેવાતા બુદ્ધિમાનોએ આપણને ભણાવ્યું છે આપણી ટેક્સ્ટ બુકમાં. એક નામ છે બિગ બેંગ થિયરી. તમે ગૂગલમાં ટાઈપ કરજો બિગ બેંગ થિયરી. એના ઉપર એ લોકો રિસર્ચ કર્યું, બિગ બેંગ થિયરી. અને આપણને એવું એમને તારણ આપ્યું કે આ સૃષ્ટિનું સર્જન છે એક ધમાકાથી થયું, મોટો ધડાકો થયો અને આ સૃષ્ટિનું સર્જન થઈ ગયું. ખૂબ સરસ. આ ધડાકો કર્યો તો આરડીએસ ગોઠવવા કોણ ગયું? દારૂગોળો. દારૂગોળો ગોઠવીને એની વ્હાઈટ બાર કાઢીને વ્હાઈટને હળગાવવા કોણ ગયું? એ ખબર નથી. ધડાકો થયો એટલે સૃષ્ટિનું સર્જન થયું. અચ્છા, એ સમયે ધડાકો થવાથી સૃષ્ટિનું સર્જન જો થયું હોય, તો આજે પણ તમારી વૈજ્ઞાનિકોની લેબોરેટરીમાં બે ચાર મોટા ધડાકા કરો તો કદાચ નાની લેબોરેટરીમાંથી મોટી લેબોરેટરી થઈ જવી જોઈએ. સર્જન જો ધડાકાથી થતું હોય ત્યારે થાય, તો આજે શું કામ ના થાય ભાઈ? વાંદરામાંથી માણસ બનતો હોય તો ત્યારે બન્યો, તો આજે કેમ ના બને? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. આવી આવી થિયરીઓ આપણને ભણાવી છે આ કહેવાતા બુદ્ધિમાન લોકોએ. બ્લાસ્ટ કરવાથી સર્જન થાય. તમે કોઈક નાના છોકરાઓને પૂછો ને કે દિવાળીનો ફટાકડો હાથમાં ફોડી શું થાય? બરાબર, બોમ્બ હાથમાં ના ફોડે કા? તો કે એ હાથમાં ફોડવાથી વિનાશ થાય, સર્જન ના થાય, વિનાશ થાય. અને આ લોકોએ આપણને આવું આવું ભણાવ્યું છે. એટલે આ બુદ્ધિમાન નથી. કોણ બુદ્ધિમાન છે? તો કે જે જાણે છે આ શ્લોકને, કે આ બધાની પાછળ કૃષ્ણ છે. સમજવું પડે બધું કૃષ્ણમાંથી આવે છે. એટલે પેલું, ભગવાન કોણ છે, ભગવાનની શક્તિ શું છે, અને ભગવાન શું કરે છે. બીજો શ્લોક ચતુશ્લોકી ગીતાનો 10.9, મચ્ચિતા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. હવે ભગવાનના ભક્તો શું કરે છે? મચ્ચિતા, ચિત્ત શેમાં લાગેલું છે? તો કે મત, મારામાં. મદગત પ્રાણા, બરાબર. જીવન કોનામાં છે? સંપૂર્ણ જીવન કોના માટે? કૃષ્ણ માટે. મદગત પ્રાણા, મારા માટે જીવે છે મારા ભક્તો. એટલે ભગવાન ચિત્ત તમારામાં, જીવન એ તમારા માટે. તો બધા કરે છે શું? તો કે બોધ્યંત પરસ્પરમ. બધા રોજ સવારમાં 8 વાગ્યામાં ભેગા થાય, લેવલ 1 ના પાર્ટિસિપન્ટ, અને બોધ્યંત પરસ્પરમ, એકાબીજાને બોધ આપે. શેનો? ક્રિકેટનો. શેર બજારનો બોધ આપે. શેનો બોધ આપે? તો કે કથયંતશ્ચ, કથા કરે. શેની કથા કરે? શેની કથા કરે? ભગવાન કે મામ. કથયંતશ્ચ મામ, મારી કથા કરે છે. કેટલા દિવસ કરે? એકાદ દી કરતા હશે ને, મહિનામાં કે અઠવાડિયામાં એકાદ દિવસ. ભગવાન કે નિત્યમ, એવરી ડે, રોજ. રોજ કરીએ. ઇસ્કોનની અંદર જેટલા પણ આખા વિશ્વમાં મંદિરો છે, 1000 કરતા વધારે મંદિરો છે. 1000 મંદિર છે, એમાં એક પણ દિવસ એવો નથી કે જેમાં ભગવદ્ ગીતા અને ભાગવતમની કથા ના થઈ હોય. ઇમ્પોસિબલ. રોજ સવારમાં મંગલા આરતી થાય, 16 માળા થાય, બરાબર. પછી ભાગવતમનો ક્લાસ થાય. ભાગવતમનો ક્લાસ પૂરીને ભક્તો બધા બુક ડિસ્ટ્રીબ્યુશનમાં નીકળે પ્રસાદ લઈને, ફરીથી આવે, સાંજે ભગવદ્ ગીતાનો ક્લાસ થાય. એવરી ડે, એવરી મોર્નિંગ, એવરી ડે, નિત્યમ નિત્યમ ભાગવત સેવયા. ધર્મેશ પ્રભુએ શ્રીમદ ભાગવતમના ક્લાસ ચાલુ કર્યા છે, અવિરતપણે ચાલી રહ્યા છે ને. રોજ સવારમાં 7 થી 8 નો ભાગવતમનો ક્લાસ હોય. આપણી આ 44મી બેચ છે. વિચાર કરો, બધા કોલ આમાં કોહોસ્ટ, એડમિન,
વોલેન્ટિયર, બધા નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે. અહીં કોઈ સેલરી નથી. બધા નિસ્વાર્થ ભાવે કૃષ્ણની સેવામાં લાગેલા છે. ભાઈ ભગવાને કીધું છે નિત્યમ, રોજે કરવાનું છે. તો શું થાય? આ રોજ કરવાથી થાય શું? તો કૃષ્ણ કે મારા ભક્તોને એમાંથી શું થાય છે? તુષ્યંતી ચ રમંતી ચ. તુષ્યંતી એને પરમ સંતોષ પ્રાપ્ત થાય છે. રમંતી એને પરમ આનંદ પ્રાપ્ત થાય છે. રમંતી એટલે આનંદ. રામ છે, રમંતી શબ્દ ઉપરથી આવે. રામ છે, રામ આનંદ પ્રાપ્ત થાય, આનંદ આપનાર એટલે રામ. રમંતી તુષ્યંતી. તો આ ભગવાનના ભક્તો શું કરે છે? આગળ ભગવાન શું કરે છે? અને આગળ ચતુશ્લોકી ગીતાનો 3જો શ્લોક. બરાબર. ભગવાનના ભક્તો આટલું બધું કરે છે તો ભગવાન શું કરે છે? એની સાથે રેસિપ્રોકેટ કરે છે, કઈ ભગવાન આપે છે? તો ભગવાન કે તેસામ સતત યુક્તા નામ, જે લોકો સતત, જો કેવી ભક્તિ કરવાની છે? ફરીથી ભગવાન કહે છે કેવી? અઠવાડિયામાં 1 વાર મંગલા આરતી કરવાની. અઠવાડિયામાં દર સોમવારે. એક વખત અમારે ત્યાં આવ્યા હતા જન્માષ્ટમીમાં એક વ્યક્તિ, અમે પૂછતા તમે લોકો મંદિરે જાઓ છો? હા, કે અમે રેગ્યુલર મંદિરે જઈએ. ક્યારે? રેગ્યુલર દર જન્માષ્ટમી. અમારે કે રેગ્યુલર જન્માષ્ટમી ઉપર મંદિરે જવાનું જ હોય. આનું રેગ્યુલર બોલો. વર્ષમાં 1 વાર જન્માષ્ટમીમાં મંદિરે જવાનું, એ પાછું રેગ્યુલર. આવું રેગ્યુલર નથી જવાનું આપણે. અહીંયા કૃષ્ણ કે છે સતત યુક્તા નામ, સતત એવરીડે, રોજ શું કરવાનું છે? ભજતામ પ્રીતિપૂર્વકમ, ભગવાનનું ભજન, કીર્તન, જપ, પૂજા, ભોગ, મંગલા આરતી કરવાની. કેવી રીતના કરવાની છે? પ્રીતિપૂર્વકમ, પ્રીતિ સાથે, પ્રેમ સાથે, પરાયણે નહીં, પ્રીતિપૂર્વકમ. બરાબર. તો શું થશે? તો કૃષ્ણ શું કરશે? તો ભગવાન કે હું આપું છું. શું આપું છું? દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ. કારણ કે કૃષ્ણ આપણા હૃદયમાં બેઠા છે ને, આપણા હૃદયમાં બુદ્ધિ યોગ. ભગવાન કે હું જ બુદ્ધિ યોગ આપીશ. તમારામાં કેટલા બધા રિપીટર છે અહીંયા, તમને લોકોનો અનુભવ થયો હશે. પહેલી વાર ભગવદ ગીતા વાંચી, ના સમજાણી. બીજી વાર વાંચી, ના સમજાઈ. ત્રીજી વાર જોબ ચાલુ કર્યા, ભોગ લગાડવાની શરૂઆત કરી અને વાંચવાની શરૂઆત કરી, થોડી સમજાઈ. બરાબર. ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર સમજાવવા માંડી, ડાઉટ ક્લિયર થવા માંડ્યા, ચેન્ટિંગ સારું થવા માંડ્યું, જપ સારા થયા, ભગવદ ગીતા સમજાવવા માંડી, ભોગ લગાડવામાં રુચિ જાગી, ભગવદ ગીતા સમજાવવા માંડી, કૃષ્ણ પ્રત્યેનો ભાવ વધારે જાગ્યો, ભગવદ ગીતા સમજાવવા માંડી. ધીમે ધીમે જે પેલા અમુક શ્લોક નહોતા સમજાતા એ શ્લોક હવે ફરીથી આપણને સમજાવવા માંડ્યા. જે ભગવદ ગીતા લઈ અને ભગવદ ગીતા ખોલીએ અને થોડી વારમાં જે નીંદર આવવા માંડતી, ઊંઘ આવવા માંડતી, એ ભગવદ ગીતા હવે ખોલીએ તો એક પછી એક શ્લોક વાંચવામાં રુચિ પડવા માંડી. વાય દદામી બુદ્ધિ યોગમ. ભગવાન કે હું જ મારા ભક્તોને બુદ્ધિ યોગ આપું છું. કૃષ્ણ જ્યાં સુધી તમને મને બુદ્ધિ યોગ ના આપે ને ત્યાં સુધી આપણે ભગવદ ગીતા સમજી શકવાના નથી. અને બુદ્ધિ યોગ ત્યારે જ આપશે. ક્યારે? ભજતામ પ્રીતિપૂર્વકમ. આ લાયકાત છે. કેટલી વાર લાયકાત કીધી આખી ભગવદ ગીતામાં? ભગવદ ગીતા સમજવાની. બરાબર ને? છતાં માણસોને સમજ નથી પડતી. બરાબર. તો ભગવાન બુદ્ધિયોગ આપશે અને એવો બુદ્ધિયોગ આપશે તમ યેન મામો પયાંતિ તે, કે જે જ્ઞાન દ્વારા એ મને પ્રાપ્ત કરી શકશે, મારા વૈકુંઠમાં આવી શકશે. ભગવાન કે એવો બુદ્ધિયોગ આપીશ. ધ્રુવ મહારાજ બરાબર ઉભા હતા, 6 મહિના સુધી તપશ્ચર્યા કરી. ભગવાન પ્રગટ થયા. બરાબર. તો કઈ બોલી ના શક્યા. આપણે કથા લીધી હતી. જેવો ભગવાને શંખ અડાડ્યો મસ્તક ઉપર અને ભગવાન એને બુદ્ધિયોગ આપ્યો અને તરત જ બરાબર બોલવા માંડ્યા ભગવાન વિશે, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ઓકે. અને હવે 11મો અને છેલ્લો શ્લોક ચતુશ્લોકી ગીતાનો એમાં કે છે તે સમયવા અનુકંપાર્થ, હું એના ઉપર અનુકંપા કરું છું. કૃષ્ણ આપણા ઉપર કૃપા કરે છે, કરુણા કરે છે. એટલે આપણે આપણા બળે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ નહીં. આજ સુધી કોઈ પોતાના બળે ભગવાનને પ્રાપ્ત કરી શક્યું નથી. નેવર. તે સમયવા અનુકંપાર્થ, ભગવાન એના ઉપર એક અનુકંપા કરે, કૃપા કરે. ત્યારે ભગવાન કે છે એના હૃદયમાં હું નિવાસ કરનારો છું. એના હૃદયમાં હું નિવાસ કરનારો હું. જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરી નાખું છું. આપણી હૃદયમાં રહેલા જેટલું પણ અજ્ઞાન છે, જ્યારે આપણે પ્રીતિપૂર્વકમ ભજતામ પ્રીતિપૂર્વકમ આપણું થાય તો ભગવાન કહે છે કે હું એના ઉપર કૃપા કરીશ, હું એના ઉપર અનુકંપા કરીશ
અને હું પ્રકાશમાન દીપક લઈને આવીશ અને એના હૃદયનું બધું અજ્ઞાનને દૂર કરીશ. થયું છે ને? ધ્રુવ મહારાજ જયારે બહાર નીકળ્યા કે નહીં જંગલમાં જવું તપશ્ચર્યા કરવા, ભગવાન તરત જ્ઞાન રૂપી દીપક એમના નારદજીને મોકલી દીધા. જાઓ, નાનું એવું બાળક છે, એ જીદે ભરાયું છે, મને મેળવવો છે, જાઓ તમે ગાઈડ કરો. નારદજી તરત ગયા કે નહીં? બરાબર. પરીક્ષિત મહારાજ બરાબર બધું રાજપાટ બધું છોડીને હરિદ્વાર ના તટ ઉપર આટા મારે છે. બરાબર. કા તો કે ભગવાન પ્રાપ્તિ કરવી છે. તો તરત મોકલ્યા ને, જાઓ સુખદેવજી પરીક્ષિતને જ્ઞાન આપો. સુખદેવજી મહારાજ તરત પ્રગટ થયા. હજારો પ્રસંગ છે કે ભગવાન આવ્યા હોય. હવે આ બધી ચર્ચાઓ પછી હવે અર્જુન પોતાનું કન્ક્લુઝન આપે છે, ભગવાનની સ્તુતિ કરે છે. ભગવાન મને તો ખબર જ છે, મારા માટે નથી કહેતો. અર્જુન કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુ. પાછું અર્જુન પણ કહે છે અજમ, કૃષ્ણનો કોઈ જન્મ નથી. અર્જુન કહે છે પરમ બ્રહ્મ, શાસ્ત્રમાં પરમ બ્રહ્મ છે ભગવાન માટે વપરાયેલો શબ્દ છે. પરમ બ્રહ્મ જીવ માટે વપરાય નહીં, જીવ માટે બ્રહ્મ વપરાય. પરમ બ્રહ્મ એટલે પરમ ઈશ્વર, પરમ તત્વ, પૂર્ણ પુરુષોત્તમ, પરમ ઈશ્વર, પરમ ભગવાન. બરાબર. એના માટે શબ્દ વપરાય. એટલે અર્જુન કહે છે ભગવાન તમે પરમ બ્રહ્મ છો, મને ખબર છે. તમે જ નારાયણ, તમે જ ઈશ્વર છો, તમે પરમ ધામ છો, તમે પરમ પવિત્ર છો, તમે જ ભગવાન પરમ સત્ય છો, આપ સનાતન દિવ્ય છો, તમે આદિ પુરુષ છો, તમારો કોઈ જન્મ નથી, તમે મહાનતમ છો. ઘણા બધાને એમ થાય કે આ તો ઠીક છે, અર્જુન છે ને એ ભગવાનના મિત્ર છે એટલે થોડુંક મસ્કા પાલિશ કરતા હોય એવું લાગે. અર્જુન કે ભાઈ હું મસ્કા પાલિશ કરતો હોય એવું નથી. અર્જુન તરત જ 13મા શ્લોકની અંદર રેફરન્સ આપે છે. શું રેફરન્સ આપે છે? કે ભાઈ ખાલી હું કહેતો હોય એવું નથી. શું કહે છે? ખાલી હું કહું એવું નથી. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ કોણ છે આ બધા ઋષિઓ? નારદજી એ ઋષિ છે કે આ જગતમાં જેટલા પણ મહાન ભક્તો થયા એ બધાના ગુરુ એટલે નારદજી છે. કોઈ સામાન્ય નારદજી નથી. આજકાલ તો આ પિક્ચર વાળા, બોલીવુડ વાળા, સિરિયલ વાળા જે બરાબર નારદજીને જે પ્રેઝન્ટ કર્યા છે, બરાબર ચોટલી ઊભી હોય ને હાથમાં કરતા ને નારાયણ નારાયણ એકબીજાની અહીંથી અહીંયા કરતા હોય, આવું પિક્ચર ને આવું એમનું કેરેક્ટર આ ટીવી વાળાએ આપણને બતાવ્યું. નારદજી એ નથી. શું લાગે? નારદજી વેદ વ્યાસજીના ગુરુ છે. જે વેદ વ્યાસજીએ 4 વેદો, 108 ઉપનિષદો, 17 પુરાણો ને 17 ઉપપુરાણો અને પછી 18મું ભાગવત મહાપુરાણ આપ્યું. એ વેદ વ્યાસજી જયારે અંધકારમાં ગરકાવ થતા હતા ને, અજ્ઞાનમાં, ત્યારે એના ગુરુ મહારાજ સ્વયં નારદજીને ઠપકો આપીને જ્ઞાન આપે છે. આ એ નારદ છે. અને એ નારદજી એમ કે છે કે યસ, પરમ બ્રહ્મ તો કૃષ્ણ છે. અસિત, દેવલ, વેદવ્યાસ. કોણ વેદવ્યાસ? હમણાં આપણે વાત કરી એમ સંપૂર્ણ વૈદિક સાહિત્ય જેને આપણને આપ્યું એ વેદવ્યાસજી એમ કે છે કે નહીં બરાબર છે, કે તમારા વિશેનું આ સત્યનું આ બધા સમર્થન કરે છે. આજકાલ ઘણા બધા એમ કે નહીં પરમ બ્રહ્મ એ કૃષ્ણ નહીં, પરમ બ્રહ્મ તો એ અમારા ગુરુ છે, પરમ બ્રહ્મ અમારા ભગવાન છે. તો શું એ નારદજી, અસિત, દેવલ અને આ વેદવ્યાસજી કરતા વધારે જ્ઞાની છે? આ બધા કહેવાતા લોકો, કહેવાતો સંપ્રદાય, કહેવાતા જ્ઞાની લોકો એ વેદવ્યાસજી કરતા વધારે બુદ્ધિશાળી છે? અહીંયા વેદવ્યાસજી એમ કે છે કે નહીં પરમ બ્રહ્મ તો કૃષ્ણ છે. આગળ સ્વયં કૃષ્ણએ કહ્યું મત પરતરમ ન અન્યત, મારાથી શ્રેષ્ઠ કોઈ નહીં. સ્વયં ભગવાન કે છે કે હું ભગવાન છું. સંપૂર્ણ વૈદિક સાહિત્ય આપનાર વેદવ્યાસજી એમ કે કૃષ્ણ ભગવાન છે, છતાં કહેવાતા ઘણા બધા મૂર્ખ છે એમ કે છે કે નહીં કૃષ્ણ અને રામ ભગવાન નથી, ભગવાન અમારા સંપ્રદાયના એક ગુરુ છે, કે એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ તો એ છે. ઘણા બધે કળિયુગનો પ્રભાવ છે. એકચ્યુઅલી બચવું જોઈએ. એટલા માટે પ્રભુપાદ કહેતા હતા કે જો કોઈ પ્રભુપાદની યથારૂપ ભગવદ ગીતા કોઈ બરાબર વાંચી લે, કોઈ બરાબર સમજી લે, તો આ જેટલી બધી દુકાનો ખુલી છે ને, આ બધી હાટડીઓ, આ બધી દુકાનો બંધ થઈ જાય. શું કામ? પ્રભુપાદના ભગવદ ગીતાને બહુ બધા માન નથી આપતા, મતલબ બધા વાંચતા નથી બીજા સંપ્રદાય વાળા. વાય? કારણ કે એને ખબર છે કે જો પ્રભુપાદની ભગવદ ગીતાને પ્રોમોટ કરશું ને તો દુકાન આપણી જ બંધ થઈ જશે. કારણ કે પ્રભુપાદે જે લખ્યું છે ને એક્ઝેક્ટ કૃષ્ણ જે કહેવા માંગે છે ને એ લખ્યું છે. બાકી બધા એમાં તોડી મરોડીને લખ્યું છે. બરાબર? એટલે ભગવદ ગીતા યથારૂપ વાંચો. તમારા જીવનના ખરેખર ડાઉટ ક્લિયર કરવા હોય તો યથારૂપ સિવાય બીજું એક પુસ્તક એના માટે એલિજિબલ નથી. ઓકે, તો આગળ વધીએ. હવે ભગવાન કહે છે
સોરી, અર્જુન કહે છે કૃષ્ણ આપે મને કહ્યું હું બધું સર્વથા સાચું માનીને સ્વીકારું. પ્રભુ નથી તમને દેવો જાણતા કે નથી તમને દાનવો જાણતા. હું માનું છું ભગવાન નથી દેવો નથી કોઈ તમને ના જાણી શકે, કારણ કે બધાની પહેલા તમે આવ્યા હોય તમને કોણ ઓળખી શકવાના હતા. હવે અર્જુન કહે છે એ પુરુષોત્તમ. કોણ પુરુષોત્તમ છે? કૃષ્ણ. સર્વના ઉદ્ભવ સ્થાન, સમસ્ત જીવોના સ્વામી, દેવોના દેવ. અહીંયા અર્જુન દેવોના દેવ તરીકે પણ સંબોધન કરે છે. દેવોના દેવ મહાદેવ. પણ મહાદેવને પ્રિય કોણ? કે મહાદેવને પ્રિય પણ કૃષ્ણ, જેની બાળ લીલાઓ માટે સ્વયં મહાદેવ ગોપી બની જતા હોય અને ગોપેશ્વર મહાદેવ તરીકે આજે પણ વૃંદાવનમાં પૂજાતા હોય એ કૃષ્ણ છે, દેવોના દેવ. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ પોતાની અંતરંગ શક્તિથી જાણી શકો, તમને કોઈ બીજું જાણી શકે નહીં. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે તમારું સતત ચિંતન કરું? ભગવાન મને ટ્રીક આપો, તમારું ચિંતન કરવું છે કેમ કરવું? એ પૂર્ણ પુરુષોત્તમ તમારું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? ભગવાનનું રૂપ છે, ભગવાન નિરાકાર નથી. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારું યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો ને. કારણ કે આગળ ટૂંકમાં તો કીધું છે, 7મા અધ્યાયમાં ટૂંકમાં કહ્યું, 8મા 9મા અધ્યાયમાં ટૂંકમાં કહ્યું આપણને ક્યાં ક્યાં ભગવાન પાણીમાં હું સ્વાદ છું, બુદ્ધિશાળીઓની બુદ્ધિ, બરાબર. આ પણ ભગવાનનું ઐશ્વર્ય જ હતું ને. પરાશક્તિ, અપરાશક્તિ, બરાબર. 8 તત્વો, જીવ, આ બધી પણ ભગવાનની ઐશ્વર્ય છે. પણ અર્જુન કે નહીં, એમ નહીં, મને ડિટેલમાં કયો, તમે એક આખું અધ્યાય એના માટે આપો. કારણ કે હું તમારા વિશે સાંભળું ને મને ક્યારેક તૃપ્તિ નથી થતી. આ અર્જુનનું સ્ટેટસ છે. એ કે મને ક્યારે તૃપ્તિ નથી થતી. હું જયારે તમારા વિશે સાંભળું ને ત્યારે મને આ તમારા શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવાની ઈચ્છા થાય. આપણી હાલત શું છે? આપણી હાલત એવી છે કે જો ક્લાસ થોડોક વધારે હાલે તો આપને કેડિયું બટકા ભરવા માંડે કે આ પ્રભુજી જલ્દી પૂરું કરે તો સારું, હવે કંટાળો આવે છે. આ આપણી હાલત છે. અને અહીંયા ભગવાન એના પરમ ભક્ત ની હાલત, મતલબ એની જે ચેતના છે એ શું લખેલી છે. આજે પણ ઇસ્કોનમાં એવા ભક્તો છે કે જે ભગવાનનું કીર્તન કથા કરવા બેસે ને સમય ભૂલી જાય છે. એક વખત હિજોનીરેસ લોકનાથ ગોસ્વામી મહારાજ, બરાબર, કીર્તન કરતા હતા. ફોરેનમાં કોઈક દેશનું નામ ભૂલી ગયું. કીર્તન ચાલુ કર્યું લોકનાથ મહારાજ. આજે પણ આપણી વચ્ચે છે. કીર્તન કરવાનું ચાલુ કર્યું. સાંજનું સંધ્યા આરતી પૂરી થઈને કીર્તન કરવાનું ચાલુ કર્યું. બધા ભક્તો સામે ગોઠ. કીર્તન કિંગ કહેવાય છે ઇસ્કોનના. તમને બધા તમે લોકોએ નામ સાંભળ્યું હશે. કીર્તન કિંગ કહેવાય છે ઇસ્કોનમાં. કીર્તન ચાલુ કર્યું. ઉંમર લગભગ 70-75 ની આસપાસની ઉંમર છે. કીર્તન કરવાનું ચાલુ કર્યું સાંજે સંધ્યા આરતી પછી 7:30 પછી. કીર્તનમાં બધા એટલા બધા મગ્ન છે. કીર્તન ચાલુ, કીર્તન ચાલુ, કીર્તન ચાલુ. સવારના મંગલા આરતીનો સમય થઈ ગયો. 4 વાગી ગયા. કોઈને ખબર નથી. બધા લીન છે અને બધા હજી કહે છે વન્સ મોર. હજી કીર્તન ચાલુ રાખે, હજી કીર્તન ચાલુ રાખે. મંગલા આરતીનો સમય થયો, બરાબર. ભગવાનને ઉઠાડવાનો સમય થઈ ગયો. આ ભગવાનના ભક્તોની ચેતના છે. વધુમાં વધુ આસ્વાદન કરવું છે, વધુમાં વધુ. આવી આપણામાં કેવી ચેતના આવશે? આવા ભક્તોના સંગમાં રહીશું, આવા ભક્તોના જીવન ચરિત્ર વિશે સાંભળીશું, ભગવદ ગીતા સાંભળીશું તો આપણને પણ એક દિવસ એવી ચેતના પ્રાપ્ત થશે. તમારી સામે અલગ અમુક ફોટા છે. ધારો કે શૂન્ય છે તો શૂન્ય તમે જોવો તો તમને આર્યભટ્ટ યાદ આવે. E=mc² તમે જોવો તો તમને કોણ યાદ આવે? આલ્બર્ટ આઇન્સ્ટાઈન ને, બરાબર ને? કે હું ખોટો છું? સાચું છું ને? આઇન્સ્ટાઈન, બરાબર. હવે એવું જ તમે જયારે ભગવાનની વિભૂતિ જોવો ને ત્યારે તમને કૃષ્ણ યાદ આવવા જોઈએ. એટલા માટે ભગવાન એની વિભૂતિ વિશે કહે છે. શ્રી ભગવાન કહે છે કે અર્જુન, હું તને છે ને મારા મુખ્ય વૈભવ રૂપ, અમુક જે વૈભવ રૂપ વર્ણો છે એનું બહુ ડિટેલમાં આપણે નથી જવું અર્જુન, કારણ કે મારું ઐશ્વર્ય અપાર છે. કૃષ્ણ કહે છે જો મારી વિભૂતિ, મારી ઐશ્વર્યની વાત કરીએ તો એ તો અપાર છે અર્જુન. એટલું બધું ડિટેલિંગમાં આપણે નહીં જઈએ, બરાબર. ઉપર ચલવું તને આપું છું. અને ભગવાન આપવાની શરૂઆત કરે છે. 10.20 ની અંદર ભગવાન ખૂબ સુંદર સ્ટેટમેન્ટ આપે છે. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. ઘણા બધાને એમ થાય કે કૃષ્ણ એ પરમાત્મા નથી, એ બીજું કોઈક છે. ત્યારે ભગવાન પહેલી વિભૂતિ જ એ કહે છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત.
સર્વભૂત 84 લાખ યોનિઓ, એની અંદર રહેલો આત્મા, એની પણ આત્મા એટલે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, બધા ભૂતોની અંદર હું અહમ આત્મા પરમાત્મા સ્વરૂપે હું બિરાજમાન થાઉં છું. કારણ કે બધાની આત્મા તો જુદી જુદી, આત્માનો પણ આત્મા એટલે પરમાત્મા. આચાર્ય સમજાવે છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. ભગવાન કે પરમાત્મા જ હું છું અર્જુન. જીવોનો આદિ મધ્ય અને અંત હું છું. આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં તેજસ્વી સૂર્ય હું છું. બહાર નીકળું ને સૂર્યનારાયણ ભગવાનના દર્શન થાય તરત કૃષ્ણ યાદ આવવા જોઈએ. મારા ભગવાનની વિભૂતિ છે. બરાબર. મરુતોમાં મરીચી ઋષિ, નક્ષત્રોમાં હું જ ચંદ્ર છું. રાત્રે બહાર બેઠા હોય અને ચંદ્ર ના દર્શન થાય, શીતળતાનો અનુભવ થાય, કૃષ્ણ યાદ આવવા જોઈએ આપણને. એકચ્યુઅલી આ વિભૂતિઓ એના માટે છે, એટલા માટે આપણને આપે. તરત કૃષ્ણ યાદ આવવા જોઈએ. મારા ભગવાનની શક્તિ છે. બરાબર. અને વેદોમાં હું સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. ઇન્દ્ર પાસે જે કઈ શક્તિ છે કૃષ્ણ કે મારા થકી છે, મેં આપી છે. મારી વિભૂતિ એને મેં આપેલી છે. ઇન્દ્રિયોમાં હું મન, સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ, અરે ચેતના જ હું છું. ઘણા બધા કે હું ભગવાનમાં નથી માનતો. બેટા તારામાં જે ચેતના છે ને એ જ કૃષ્ણની વિભૂતિ છે. એકવાર નીકળી જાય ને પૂરું થઈ જાય. શરીર આઈને પડ્યું રહે, ચેતના નીકળી ગઈ. બરાબર. નરકની યાત્રા કરવા માટે. હું સર્વ રુદ્રોમાં હું જ શિવજી છું. રુદ્રામ શંકર ચસ્મી. ઘણા બધા એમ કે તમે ઇસ્કોન વાળા શિવજીને નથી માનતા. કોણે કીધું નથી માનતા? ઇસ્કોન વાળા શિવજીને પ્રેમ કરે લગભગ એટલો કોઈ પ્રેમ ના કરી શકે શિવજીને. ક્યારેક સમય મળે માયાપુરની યાત્રા માટે જાઓ અને માયાપુર જાઓ, ત્યાં પ્રભુપાદ ઘાટ છે. પ્રભુપાદ ઘાટ ઉપર તમે દર્શન કરો, સુંદર મજાનું શિવજીનું નાનું એવું મંદિર છે. બધા જ ઇસ્કોન વાળા ભક્તો જયારે ગંગા સ્નાન કરવા એવરી ડે સવાર સાંજ જાય, બરાબર, સૌથી પહેલા ઘડો ગંગાજીનો ભરીને શિવજીને અર્પણ કરે, જળાભિષેક કરે. વૈષ્ણવા નામ યથાસંભવ દંડવત પ્રણામ કરે, વાંછા કલ્પતરુ કરી પછી ગંગા સ્નાન કરે. અમે તો જોયું છે, જે લોકો માયાપુર યાત્રામાં આવ્યા હતા, એટલે હું જે નજરે જોઉં છું એવું તમને કહી રહ્યો છું. જોયું અમે. અરે વિદેશી લોકો પ્રભુપાદ ઘાટ ઉપર બે પતિ પત્ની છે, એ રોજ સાંજે આવે. અમે જોયું. અને આપણા જેવા કહેવાતા જે સનાતનીઓ છે ને, પાન માવા ખાઈને જે ફાકી વિમલના જે કાગળિયા ફેંકા હોય ને, આ લોકો ફોરેનર લોકો એ ઉપાડે ગંગાજીમાંથી, એ બધો કચરો સાફ કરે, એ બધું કાઢીને એક જગ્યાએ મૂકે. બરાબર. શિવજીને અભિષેક કરે જળનો, શિવજીને પ્રાર્થના કરે કે અમને કૃષ્ણ આપો. કોણ કહે? બરાબર. કારણ કે અલ્ટિમેટલી ભગવાનના 3 ગુણા અવતાર, એમાંથી એ શિવજી છે તમો ગુણના અધિપતિ તરીકે બેઠા છે. ખૂબ દયાળુ છે, આશુતોષ છે, જલ્દીથી પ્રસન્ન થઈ જાય. એટલે તો આ બધા દાનવો અસુરો શિવજીની પૂજા કરે. કોઈ દી જોયું કોઈ દાનવો કૃષ્ણની પૂજા કરે, વિષ્ણુની પૂજા કરે? ના કરે. ને ખબર છે કે આ દાદો નહીં આપે, આ આપશે. શિવજી તરત પ્રસન્ન. બોલ ભાઈ શું જોઈએ છે? કારણ કે શિવજીને બહુ ડિસ્ટર્બન્સ ગમતું જ નથી. કારણ કે એ કૈલાસ ઉપર બેઠા છે, રામ નામમાં લીન છે. એટલે એ કોઈ ડિસ્ટર્બ કરે એ કરતા જલ્દી પ્રસન્ન થઈને બોલ ભાઈ શું જોઈએ? હા બોલ, આ તથાસ્તુ, જાઓ, ડિસ્ટર્બ નહીં કરતો, મને પાછું આપી દે. વિષ્ણુની પૂજા ના કરે કોઈ. કારણ કે ભગવાન તો એ આપે કે જેનું શ્રેય હોય. બરાબર. યક્ષો તથા રાક્ષસોમાં ધનપતિ કુબેર, વસુઓમાં હું જ અગ્નિ, બધા પર્વતોમાં મેરુ પર્વત હું છું. સુમેરુ મણકો, જે મણકો એને આપણે પાર નથી કરતા માળા કરતી વખતે. તમે આની પેલા એકવાર પૂછ્યું હતું, 2 જગ્યાએ રેફરન્સ ગોલોક ચાર્ટમાં પણ મેં આપ્યો હતો, અહીંયા હું તમને કહું છું કે જે મેરુ પર્વત છે એ સુમેરુ મણકોનું ઘોષિત છે. અને સુમેરુ મણકો છે એ ભગવાન જે કૃષ્ણ, જેને કૃષ્ણ મણિ પણ કહેવાય છે, એની ભગવાનની વિભૂતિ છે. એટલે આપણે એને ઓળંગતા નથી. અર્જુન, હે અર્જુન, પુરોહિતોમાં હું જ બૃહસ્પતિ, દેવતાઓના ગુરુ. સેના નાયકોમાં હું કાર્તિકેય, શિવજીના પુત્ર કાર્તિકેય. જ્યારે પણ સ્વર્ગમાં યુદ્ધ થાય એટલે સૌથી પહેલા આગળ કાર્તિકેયને કરવામાં આવે, કારણ કે સેનાપતિ હતા. જળાશયોમાં હું સમુદ્ર. સમય મળે ક્યારેક બીચ ઉપર જાય અને બેઠા હોય, સરસ મજાની સમુદ્રની લહેરો આવતી હોય, તો કૃષ્ણ યાદ આવવા જોઈએ. મારા પ્રભુની શક્તિ છે. ઘૂઘવાતો સમુદ્ર હોય, મોજાનો અવાજ આવતો હોય, બેઠા હોય સમુદ્ર કિનારે. ક્યારેક દ્વારકા ગયા હોય, સોમનાથ ગયા હોય, અને ત્યાં બેઠા બેઠા ચેન્ટિંગ કરતા હોય, સમુદ્ર કિનારે બેઠા બેઠા માળા કરતા હોય, કૃષ્ણ યાદ આવે. મારા પ્રભુની શક્તિ છે. બરાબર. મારા ભગવાનની શક્તિ છે, મારા ભગવાનની વિભૂતિ છે. હું મહર્ષિઓમાં હું ભૃગુ, જે ભૃગુ ઋષિએ ભગવાન વિષ્ણુના છાતીમાં પાટું માર્યું હતું, ભગવાનની પોતાની જ વિભૂતિ છે. વાણીમાં દિવ્ય ઓમકાર,
સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો હું જપ છું. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. શું કામ આપણે બધા વૈષ્ણવો જપ કરીએ છીએ, માળા કરીએ છીએ? કારણ કે ભગવાને કીધું છે કે યજ્ઞોમાં સૌથી શ્રેષ્ઠ કોઈ યજ્ઞ હોય તો કયો છે? જપ યજ્ઞ. આપણને એમ થાય ઓલો સ્વાહા સ્વાહા, એ નહીં. કળિયુગનો યુગ ધર્મ નથી, એટલા માટે. એ ત્રેતા યુગનો યુગ ધર્મ હતો, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ. આ કળિયુગનો યુગ ધર્મ હરિનામ છે, બરાબર. અને સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. હિમાલય ફરવા જાવ તો કૃષ્ણ યાદ આવવા જોઈએ આપણને. સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ, દેવર્ષિઓમાં હું જ નારદ, ગંધર્વોમાં હું ચિત્રરથ. ચિત્રરથ એ સિંગર હતા. સિદ્ધ પુરુષોમાં હું કપિલ મુનિ. અશ્વોમાં મને ઉચ્ચેશ્રવા જાણ. જે સમુદ્ર મંથન થયું અમૃત માટે, ત્યારે એમાં ઉચ્ચેશ્રવા નામનો ઘોડો અને એરાવત નામનો હાથી એમાંથી પ્રાપ્ત થયા હતા. જે હાથી કોને આપ્યો? ઇન્દ્રદેવ પાસે, બરાબર. એરાવત તો ભગવાનની વિભૂતિ છે. ભગવાને બધી આમાં શક્તિ સંચારિત કરી. શસ્ત્રોમાં હું વજ્ર છું. ઇન્દ્ર પાસે જે શસ્ત્ર છે, ભગવાન કે મારી શક્તિ. ગાયોમાં સુરભી ગાય. પ્રજોત્પત્તિના કારણોમાં પ્રેમનો દેવ કામદેવ. કામદેવ પાસે બીજાને મોહિત કરવાની જે શક્તિ છે ને, એ કૃષ્ણ કે મેં જ એને આપેલી છે. સર્પોમાં હું વાસુકી છું. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું, અનંત શેષ. વરુણદેવ હું છું. પિતૃઓમાં અર્યમાં હું છું અને યમરાજ પણ હું છું. ઘણા કે અમને કૃષ્ણના દર્શન કેદી થશે? ભક્તિ કરશો તો દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપે થશે, ને નહીં કરો તો યમરાજ સ્વરૂપે તો બધાને ભગવાન દર્શન આપે જ છે. એમાં કોઈને બાકી નથી રાખતા. પણ એ સ્વરૂપ જોઈને તમે બી જવાના છો, કારણ કે એ સ્વરૂપ અઘરું છે ભગવાનનું. એના કરતા આપણે દ્વિભુજ વાળું બરાબર છે. બાકી યમરાજ સ્વરૂપે દર્શન તો આપે જ છે. દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ, દમન કરનારાઓમાં હું કાળ, પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. જો આ બધી વિભૂતિ છે, સાક્ષાત ભગવાન નહીં, ભગવાને પોતાની એક શક્તિ એનામાં સંચારિત કરી દીધી છે. ઘણા બધા પછી ઝૂમાં ગયા હોય, સફારીમાં, સાસણમાં આવ્યા હોય, બરાબર, જીપમાંથી નીચે ઉતરી જાય. કે આ તો ભગવાને કીધું જ છે કે આપણે પશુઓમાં હું સિંહ છું. પછી ન્યા મંગલા આરતી કરવા માંડે, સંસાર દાવા, પછી ખાઈ જાય સિંહ આપણને. એટલે એ સાક્ષાત ભગવાન નથી, એની વિભૂતિ. ભગવાને એક શક્તિ આપેલી છે. પવિત્ર કરનારામાં હું વાયુ, શસ્ત્ર ધારણ કરનારામાં રામ, માછલીઓમાં હું તો મગર છું, વહેતી નદીઓમાં હું જ ગંગા છું. ગંગા નદીમાં સ્નાન કરીએ તો કૃષ્ણ યાદ આવવા જોઈએ. અયોધ્યા જાય, રામચંદ્રજીના દર્શન કરીએ તો કૃષ્ણ યાદ આવવા જોઈએ. એ અર્જુન સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અંત છું. સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, તર્ક શાસ્ત્રીમાં નિર્ણય સત્ય. અક્ષરોમાં અકાર હું છું. અ વગર કોઈ ભાષા બને નહીં, કોઈ શબ્દ બને નહીં, કોઈ વ્યાખ્યા બને નહીં, કઈ વસ્તુ ના બને. અ વગર કઈ બને શકે નહીં, ઇમ્પોસિબલ. એ અકાર કૃષ્ણ છે. સમાસમાં દ્વંદ્વ, શાશ્વત કાળ હું છું અને સર્જન કરનારા એટલે ત્રષ્ટા, એમાં હું બ્રહ્મા છું. હું સર્વભક્ષી મૃત્યુ છું. ભાવિઓમાં થનારને ઉત્પન્ન કરનારો હું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા. માતાજીઓના બધા ગુણ છે, ભગવાન અહીંયા વર્ણન કરે છે. આ ગુણ તમારામાં હોય તો કૃષ્ણના કારણે છે. કૃષ્ણની તમારા ઉપર કૃપા છે. સામવેદમાં જે મંત્રો છે એમાં બૃહદ સામ. છંદોમાં હું જ ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ. ઋતુઓમાં વસંત ઋતુ. આજે વસંત પંચમી છે. ઋતુઓમાં હું વસંત ઋતુ છું. સાક્ષાત કૃષ્ણ ની વિભૂતિ. છળકપટ કરનારાઓમાં હું દ્યુત છું. કૃષ્ણને કોઈ એમ કે ના હું કૃષ્ણને છેતરી લઉં, ભાઈ મને કેમ છેતરશો? છળકપટ કરનારાઓનો દ્યુત જ હું છું. જુગાર. તેજસ્વીઓમાં તેજ. વિજય છું, સાહસ છું, બળવાનોનો હું બળ છું. વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ હું છું. પાંડવોમાં હું અર્જુન છું. સર્વ મુનિઓમાં હું વેદ વ્યાસ અને મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય, જે દૈત્યોના ગુરુ હતા, એ પણ હું છું. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું. વિજયની ઈચ્છા રાખનારા નૈતિકતા હું છું. મૌન હું છું. જ્ઞાનીઓનું જ્ઞાન હું છું. સર્વ અસ્તિત્વનો જનક બીજ. બધાના બીજ જ કૃષ્ણ છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વગર અસ્તિત્વ ધરાવી શકે. નોબડી. વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. મેં તને જે કીધું ને ખાલી સંકેત છે. अर्जुन ये तो अभी टीजर है, ट्रेलर है, पिक्चर तो अभी बाकी है मेरे दोस्त. ભાગવતમ માં પિક્ચર છે, ચૈતન્ય ચરિતામૃતમાં પિક્ચર છે. કળિયુગના જીવો માટે જેટલું પૂરતું છે એટલું ભાગવતમ ને ચૈતન્ય ચરિતમ. આ તો ખાલી સંકેત માત્ર છે. ભગવાન કે મારી વિભૂતિઓનો કોઈ અંત નથી.
બરાબર. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સમગ્ર સૌંદર્ય, સમગ્ર તેજસ્વી સર્જનો, તમારી નજર જ્યાં જ્યાં પણ ઠરે જોવો તમે, અને તમને કઈક એમાં વિશેષતા લાગતી હોય જેનું નામ આ અધ્યાયમાં નથી, શિમલા ગયા અને તમને એમ લાગે કે આહા કેટલું સુંદર જગ્યા છે, સમજવું કે કૃષ્ણએ પોતાની શક્તિ સંચારિત કરી છે. કારણ કે સમગ્ર ઐશ્વર્ય, સમગ્ર સૌંદર્ય, ભગવાન કે મારા તેજના એક સ્ફુલિંગ માત્ર. હવે આટલું બધું આ સૌંદર્ય આ બધું ઐશ્વર્ય પાથરવામાં ભગવાનને બહુ મહેનત પડી હશે ને. ભગવાન કે ના, મારું જે તેજ છે ને એનો ખાલી તિખારા બરાબર છે આજે હું વાત કરું છે બધી, સ્ફુલિંગ માત્ર. બરાબર. પરંતુ હે અર્જુન, વિગતવાર આ જ્ઞાનની તારે જરૂર શું છે? તું ખાલી એટલું જાણી લે ને કે આ અનંત જે બ્રહ્માંડો છે ને એને ખાલી એક મારો અંશ છે ને એને વ્યાપીને ધારણ કરી શકે. કયો અંશ? ભગવાનનો એક અંશ અવતાર, પૂર્ણ અવતાર. કયા? ભગવાન કે મારો પુરુષ અવતાર મહાવિષ્ણુ છે ને, ખાલી એ શ્વાસ બહાર કાઢે ને અનંત બ્રહ્માંડો પ્રગટ કરે છે. શ્વાસ અંદર લઈ લે ને બ્રહ્માંડો અંદર શાંત થઈ જાય છે. મારો એક અંશ અવતાર, બરાબર, શિરોદક્ષાય વિષ્ણુ, કણ કણમાં ને જીવ જીવમાં બિરાજમાન છે. તો વિચાર કરે તારે આ ડિટેલમાં શું જરૂર છે? પરમાત્મા જ હું છું. બરાબર. આવી રીતે આ ભગવાનની બધી વિભૂતિઓ ભગવાન આપણને આ અધ્યાયની અંદર આપે છે. જો આપણને આમાં શ્રદ્ધા બેસે, આ બધી જે ચર્ચાઓ થઈ, ઘણા બધા એમ કે કૃષ્ણ છે ભગવદ ગીતામાં વધુ પડતું કે છે. એ વધુ પડતું કેતા નથી, તમારી બુદ્ધિ ટૂંકી પડે છે સમજવા માટે. એકચ્યુઅલી પ્રોબ્લેમ એ છે. બરાબર. શાસ્ત્ર બહુ ક્લિયર છે. ભગવાન આપણને આ બધું કહે છે એનું કારણ એક જ વસ્તુ છે કે તમને ને મને એના પ્રત્યે પ્રેમ થાય, ભગવત ધામ જવાની ઈચ્છા થાય, અને અહીંથી આપણે નીકળી. ભગવાન એવું બિલકુલ ઈચ્છતા નથી કે ભૌતિક જગતના દુઃખ અને ભૌતિક જગતના કહેવાતા સુખ આપણે અહીંયા ભોગવીએ અને આપણે હેરાન થાય. પણ ના, અમે સુધરશું નહીં, અમને અહીંયા મજા આવે છે. તમે ગમે એટલી વાર કયો ને, તમે ભગવદ ગીતા કયો, તમારા આચાર્યને મોકલો, તમારા પાર્ષદોને મોકલો, બરાબર, અમે સુધરવા માંગતા નથી, અમને એ બહુ મજા આવે છે. તો ભગવાન કે તો શું કરી શકીએ હવે? આટલું આટલું તમને સમજાવીએ, ધામનું વર્ણન કરીએ, મારી શક્તિનું વર્ણન કરીએ, ધામમાં કેવો આનંદ છે એની ચર્ચા કરીએ. 15મા અધ્યાયમાં આવશે આપણે. બ્રહ્મ સંહિતામાં તો બહુ ડિટેલિંગમાં બ્રહ્માજી લખે છે, પણ તોય આપણને ધામમાં જવાની ઈચ્છા ન થાય. એટલે ભગવાન ભગવદ ગીતા એટલા માટે આપી કે તમને મને ભગવત ધામ જવાની ઈચ્છા થાય. ભગવાન ખૂબ જ આતુરતાપૂર્વક આપણા બધાની રાહ જોવે છે. ક્યારે તમે ને હું એક ઈચ્છા કરીએ હૃદયમાં, ખાલી એક ઈચ્છા તમે હું કરીએ ને કે મારે ભગવત ધામ જવું છે. કૃષ્ણ બધી વ્યવસ્થા કરે. જો તમે લોકો ક્યાંક ખૂણે ખાંચકે ઈચ્છા કરી હશે કે ભગવદ ગીતા જાણવી છે, તમારા માટે કેટલી મોટી વ્યવસ્થા ઊભી કરી છે ભગવાને. વિચાર કરો, ક્યાં મેંગ્લોર, આમાંથી કેટલા એવા લોકો હશે જે મેંગ્લોર નહીં ગયા હોય, મેંગ્લોર જોયું નહીં હોય. ત્યાં બિરાજમાન ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ડાયરેક્ટ દર્શન આપણે નહીં કર્યા હોય. બરાબર. ત્યાંના પ્રેસિડેન્ટ નામાનિષ્ઠા પ્રભુના આપણે ડાયરેક્ટ દર્શન કેટલા બધા નથી કર્યા? કર્યા છે? નથી કર્યા ને? છતાં પણ એની કૃપા અહીંયા આપણા ઘર સુધી પહોંચે છે. કોને વ્યવસ્થા કરી? કારણ કે તમારા હૃદયમાં ક્યાંક ઈચ્છા થઈ છે કે મારે જાણવું છે, કૃષ્ણ વિશે જાણવું છે, ભગવદ ગીતા જાણવી છે. ભગવાન કે બસ ઈચ્છા કરી ને, બાકીનું હું કરી લઈશ. કોને મોકલવા, કોણ ક્લાસ લેશે, કોણ કોસ્ટ બનશે, કોણ એડમિન બનશે, એને ટાઈમ અલોટ કરવાનો, બરાબર, અને એને ટાઈમની વ્યવસ્થા કરવી, આ બધું મારું કામ છે. ખાલી ઈચ્છા તો કરો. ભગવાન આપણને કહે છે નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી, બાકી બધા નિમિત્ત છે. જે કયા ક્લાસ ઉપરથી નીચે સુધી ચાલે, આખી જે ચેન છે, બધા માત્ર નિમિત્ત છે. ઈચ્છા કોની છે? તમે કરી છે. અને ઈચ્છે બરાબર કોણ ઈચ્છા કરે છે? ભગવાન. બાકી બધું ભગવાન ગોઠવે છે. બરાબર. તો ઈચ્છા કરો ભગવત ધામ જવાની, બરાબર, અને ખૂબ જ ધ્યાનપૂર્વક જપ કરો, ચેન્ટિંગ કરો, ભગવદ ગીતા સમજવાની કોશિશ કરો. બરાબર. આ સાથે આજની ચર્ચાઓને વિરામ આપીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીલ ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણજી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.